ધન્યવાદ માતાજી. ઓકે, પ્લીઝ પરેશ પ્રભુજી. થેન્ક યુ પૂનમ માતાજી. રેકોર્ડિંગ ઓન કરી દીધું છે. ઘણી વાર એમ થઈ જાય છે. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં આપણને શું કહે છે. પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોનો હેતુ કહેવાય છે. એટલે એ જ આવી ગયું આપણે. અને જીવ એટલે કે પુરુષ, આપણે જે શરીર દ્વારા આપણે જીવ જે અંદર છે, આપણે જે પ્રકૃતિને જે માણીએ છીએ, આપણે જે આપણે ગઈકાલે સમજાવી, આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. એટલે કે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બે ચીજ સમજાવે છે. સૌ પ્રથમ પહેલી ચીજ એ જ છે કે જે આપણા ગુણો અને સ્વભાવ અથવા વિકાર અથવા અવગુણો જે બધા આપણા પ્રકૃતિમાંથી જન્મ થાય છે અને એ જ આપણા કારણરૂપ બની રહે છે પછી આપણા અલગ અલગ કાર્યો કરવાની અથવા અલગ અલગ કર્મ કરવાની. જે રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો, એટલે કે આપણને કંઈક ને કંઈક રીઝન મળી જાય કે ચાલો હવે મેં આ જોયું, આ સાંભળ્યું, આવી રીતે આને મળ્યો, હવે હું આવી રીતે આમ કરું, આને મેળવી લઉં, ઓલાને આમ કરી લઉં. એવી રીતે બધા આપણા કારણ બને. સૌથી પહેલા આપણા ઈચ્છાનું કારણ જે આપણે કહીએ, હવે ઈચ્છાનું એકવાર કારણ બન્યું પછી એની સાથે આપણી લાગણી અને ઇમોશન્સ આપણા એટેચ થયા. હવે પછી આપણે એ કાર્યમાં પ્રવૃત્ત થયા, એટલે કે આપણા કાર્યનો આપણો હેતુ અથવા આપણો ઓબ્જેક્ટિવ અથવા ગોલ બની ગયો. માની લો આપણે કોઈક જગ્યા કોઈક માણસ પાસેથી આપણે સાંભળ્યું કે ભાઈ આ જગ્યા બહુ સરસ મજાની છે, ત્યાં આવી રીતે આમને બધું જે છે. હવે માની લો એ વ્યક્તિ રજોગુણમાં જીવતો હોય તો એને તરત ઈચ્છા થાય, ચાલ ને હું બી એકવાર જાઉં, હું બી આપણો લાઈફનો એક ગોલ બનાવું કે ચાલો એ જગ્યાએ જાય અને સરસ રીતે માણીશ આપણે. એટલે કે પછી આપણને આપણી લાગણી એમાં એટેચ થઈ ગઈ. પેલા આપણને સાંભળ્યું, માની લો આપણે સાંભળી અને માની આપણે સાત્વિક ગુણમાં જીવ્યા છે, આપણને રજોગુણ આપણે એટલા છીએ નહીં અને આપણને બધામાં ઠીક છે, ભૌતિક પ્રકૃતિ છે, પ્રકૃતિ બધી જ જગ્યાએ સુંદર છે, ક્યાંય ખાસ એવું બધું જગ્યાએ સરખું જ છે, આપણે એ રીતે સમજી લઈએ. તો આપણે પછી શું એ રીતે એમાં પ્રવૃત્ત ન થઈએ, આપણી લાગણી બી એમાં એટેચ ન થાય કે ના ભાઈ ઓલાએ કીધું ને બહુ સારું છે, આ વિડીયો દેખાડ્યો, ઓલા ફોટા દેખાડ્યો, આ મજા કરી, ઓલી મજા કરી, એટલે આપણે પછી એમાં આપણી લાગણી એમાં એટેચ ન થાય. આપણે માની લો સાત્વિક ગુણમાં જીતા હોય તો આપણને તરત લાગે ઓકે ભાઈ પ્રકૃતિ તો છે, પ્રકૃતિ બધી સુંદર જ છે, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ બધી બનાવેલી છે, તો એ તો સારી જ છે અને ઉત્તમ જ છે, આ સારું છે, એ સારું છે ને બધું સારું છે આપણે. અને જે સુખ અને દુઃખ છે એ તો આનંદ અને જે છે એ તો આપણો મનનો ભાવ છે ટાઈપનો, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગઈકાલે સમજાવ્યું આપણે કે સુખ અને દુઃખ એ બધા આ બધા પ્રકૃતિજન્યના જે બધા 24 તત્વો છે એના જોડાણના કારણે સંયોગના કારણે થાય છે આપણે. એટલે કે પછી આપણે એમાં પ્રવૃત્ત ન થઈએ. પણ આપણે માની લો હવે એમાં પ્રવૃત્ત થઈ ગયા કે ના ભાઈ મારે બી ત્યાં જવું છે અને પછી માની લો હવે આપણે ત્યાં ગયા એ જગ્યાએ. એટલે કે સૌ પહેલા તો શું આપણા કારણ કોણ બન્યું, તો કે ભાઈ ભૌતિક પ્રકૃતિનો જે રજોગુણ આપણા સ્વભાવમાં જે આવેલો છે એ કારણ બન્યું. પછી આપણે માણસને બી દોષ ન દેવો જોઈએ, એ માણસને બી આપણે કારણભૂત ન કરવું જોઈએ ભાઈ તારા કહેવાના કારણે હું ત્યાં ગયો અને મને તો કઈ એવું કઈ મજા ન આવે, મને તો કઈ એવું ગમ્યું નહીં, એ ખોટું છે. આપણો ગુણ અને આપણો સ્વભાવ એવો હતો કે જેનાથી આપણે એનાથી આકર્ષિત થયા અને આપણે એ કાર્યમાં પ્રવૃત્ત થયા અને આપણે એ જઈને ત્યાં કર્યું, આપણે ગયા, મેળવવાની કોશિશ કરી. એવી રીતે કોઈ ચીજ વસ્તુને બી લાગુ પડે, એવી રીતે કોઈ માણસો માટે બી લાગુ પડે કે ભાઈ આ વ્યક્તિને મારે પ્રાપ્ત કરવી છે કે એવી રીતે. આ રીતે આપણો સ્વભાવ અથવા જે ભૌતિક પ્રકૃતિજન્ય છે એ પ્રમાણે આપણને આપણા કારણનો રૂપ બની જાય છે આપણા કાર્યમાં પ્રવૃત્ત થવાનું. અને પછી હવે સેકન્ડ સ્ટેજ આવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ બને છે. માની લો ત્યાં ગયા અને આપણને મજા આવી, આપણે શું કહીએ ઓલા ભાઈને આવીને પાછું થેન્ક્સ કહીએ, હા ભાઈ તે જે કીધું હતું બધું બરાબર હતું, સરસ હતું, અમને બી ખૂબ મજા આવી, અમે બી આવી રીતે ગયા હતા તેવી રીતે ગયા હતા. અને દુઃખ તો બી આપણે અરે શું હવે આવી રીતે આમ કઈ દેખાડते તો વિડીયો દેખાડ્યા, ત્યાં તો એવું તો કઈ દેખાડો જ નહીં, ત્યાં તો આમ કઈ હતું જ નહીં, ત્યાં તો કઈ મજા આવી ને આવી. એટલે કે પછી હવે આપણે પણ શું છે કારણ પાછું એના ઉપર આપણે નાખવાની કોશિશ કરીએ છીએ આપણે, અથવા તો ઇનડાયરેક્ટલી એને રિસ્પોન્સિબલ ગણાવીએ છીએ. તારા કહેવાના કારણે, તારા વિડીયો દેખાડવાના કારણે, તારા ફોટા દેખાડવાના કારણે અમે લોકો ત્યાં ગયા, આટલી મહેનત કરી, આટલો ખર્ચો કર્યો, આટલું અરેન્જમેન્ટ કર્યું અને બધું ગયા, ત્યાં જઈને તો કઈ મજા આવી નહીં, ત્યાં જઈને તમને આમ તકલીફ આવી બધું થયું. એટલે કે હવે પછી આપણે ઈ પણ આપણો પછી આવી જાય છે ત્યાં આપણો તમોગુણ ટાઈપનો. પેલા રજોગુણથી આપણે એટ્રેક્ટ થયા અને દુઃખ થયું એટલે હવે તમોગુણ, એટલે કે આપણે એના ઉપર ક્રોધ કર્યો અથવા તો અપશબ્દ બોલ્યા અથવા તો ટીકા કરી કે એવું કઈ, તો એ પણ એક આપણો તમોગુણ છે. એટલે કે આ રીતે આપણે જોઈએ કે જો આપણે સાત્વિક ગુણ, રજોગુણ અને તમોગુણનો કેવો પ્રભાવ થાય છે. આ એક્ઝામ્પલ લેવાનો આપણે ઉદાહરણ માની લે એ જ હતું કે આપણે સરસ રીતે સમજી શકીએ કે જો સાત્વિક ગુણમાં હોઈએ તો આપણે એનાથી કઈ ન્યુટ્રલ રહીએ, કોઈ ફરક જ ન પડે. રજોગુણમાં હતા એટલે આપણે સાંભળા, એટ્રેક્ટ થયા અને ત્યાં જવાના માટે પ્રવૃત્ત થયા આપણે, એટલે કે આપણે આપણા ગુણ અને સ્વભાવ આપણું માટે કારણભૂત થયું.
પછી આવ્યા પછી આપણને સુખ મળ્યો તો ઠીક છે, ઓકે થેન્ક યુ. દુઃખ મળ્યો તો પાછા આપણે આપણો તમો ગુણ બી એને દેખાડ્યો આપણે. એટલે કે ત્રણ ગુણ જો આપણામાં એવી રીતે અલગ અલગ માત્રામાં વિકસિત થયેલા હોય તો અલગ અલગ રીતે આપણે એક જ કારણ માટે અલગ અલગ રીતે આપણે કેવી રીતે વર્તીએ છીએ એ આપણે સમજવાની કોશિશ કરવાની છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખો શ્લોક સરસ રીતે એમ સમજાવે છે. કોઈ કોઈના માટે રિસ્પોન્સિબલ નથી હોતું, કોઈ કોઈના માટે કારણ નથી હોતું. આ ભૌતિક પ્રકૃતિના જે 3 ગુણો છે એ જેવા ગુણો આપણા માત્રામાં છે, આપણા અંદરમાં છે, એના જેવા પ્રભાવ હેઠળ છીએ, એ જ બધી ચીજ માટે કારણભૂત છે આપણા માટે. આપણે કોઈને દોષ આપવા માટે જરૂરત છે નહીં. આ મેઇન આપણે ટેક અવે આપણે કહી શકીએ આમાંથી. હવે પછી 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે, એટલે કે આખી સરસ મજાની આપણે જે રીતે દાખલા અને દ્રષ્ટાંત લઈને સમજ્યા, એટલે કે આ પ્રમાણે જીવ, એટલે કે આપણે અલગ અલગ જે માત્રા છે આપણા મનુષ્ય આપણે અત્યારે લઈએ, પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. 3 ગુણોને જેમ કે સત્વગુણમાં જીવતો હોય, રજોગુણમાં જીવતો હોય, તમોગુણમાં જીવતો હોય, અલગ અલગ માત્રામાં જીવતો હોય, એ પ્રમાણે એ પ્રકૃતિમય જીવન એનું જીવન બનાવે છે આપણે. અને એમાં ને એમાં જ આપણે ઉલझેલો રહીએ છીએ. પછી કે છે આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ એ જ રીઝન બતાવે છે કે આ બધું ચીજ જે છે, આખી પ્રક્રિયા જે થઈ, આપણે સતોગુણમાં જીવતો હોય, રજોગુણમાં જીવતો હોય અથવા તમોગુણમાં જીવતો હોય, એ પ્રક્રિયા અને કેવી રીતે એમાં પ્રવૃત્તિઓ, એ બધું જ શેના કારણે થયું? તો કે આ જગતમાં આવ્યો છે, મૃત્યુ વર્લ્ડમાં આવ્યો છે, એટલે પણ કે મૃત્યુ લોકમાં આપણે ત્યારે જીવીએ છીએ અને એમાં જે આ પ્રકૃતિ છે અને પ્રકૃતિમાં જે 3 ગુણો ઓલરેડી છે એના સંગને કારણે થાય છે. આપણે એની સાથે ઓલરેડી એટેચ થયેલા છીએ આપણે, અને એનો કેવો આપણા ઉપર પ્રભાવ છે, એના કેટલા પ્રભાવ હેઠળ આપણે નિયંત્રિત થયેલા છે, એના પ્રમાણે બધું થાય છે. અને પછી કે છે એ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અથવા અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. એટલે કે એવી જ રીતે જે પ્રમાણે આપણું પ્રકૃતિમય જીવન આપણે જીવવા હોઈએ અને જેવી જેવી આપણી ઈચ્છાઓ કેળવવી હોય આપણે આખા જીવનમાં, મરતી વેળા બી જેવી જેવી આપણી ઈચ્છા લઈને આપણે મૃત્યુ પામ્યા હોઈએ, એવી રીતે આપણો અલગ અલગ યોનિમાં આપણો જન્મ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણી એવી ઈચ્છા પૂરી કરે છે. દાખલા તરીકે આપણે લઈએ, આપણે એક અધ્યાયમાં જયારે ભરત મહારાજની સ્ટોરી લેતા હતા, મરતી વેળા ત્યારે એના હરણનો રૂપ જ એના મનમાં ને દિમાગમાં ને બધામાં ભરાયેલું હતું. તો આવતા જન્મમાં પણ એને હરણનો જન્મ મળ્યો આપણે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ કહે છે એ રીતે વિભિન્ન યોનિમાં ઇષ્ટ અથવા અનિષ્ટ, એટલે કે સારું અથવા ખરાબ, ઉચ્ચતર યોનિ અથવા નીચતર યોનિમાં એ જન્મ પ્રાપ્ત કરે છે. હજી એક આપણે ભૌતિક વર્લ્ડનો બી અત્યારે બીજો એક એક્ઝામ્પલ લઈ લઈએ. ચાલો, આપણે એ એક્ઝામ્પલ તો બહુ જૂનો હતો. માની લો આજની તારીખમાં બી ઘણા લોકો એવા હોય છે કે શું છે, જેને ખાલી ઉડવું ગમતું હોય, એટલે કે ભાઈ એને ફ્લાય કરવું ગમતું હોય આખો દિવસ, જેમ કે સરસ મજાનું એનું પાયલોટ બનવાની કેરિયર હોય, એને એમ લાગે આખો દિવસ હવામાં ઉડે જ રાખવું ને એવી તેમ કરી રાખવું. અને મરતી વેળા બી શું એવી જ ટાઈપનો ભાવ લઈને મળ્યો હોય તો આવતા જન્મમાં બી કદાચ એને પક્ષીનો આપણે જન્મ ભગવાન શ્રી કૃષ્ણ આપી શકીએ છીએ આપણે. એવી જ રીતે કોઈને શું છે ખાલી સ્વિમર ને હોય તો એના તરવાનો એનો શોખ હોય, આવતા જન્મમાં હોઈ શકે, અને કોઈ માછલીનો કે એનો જન્મ બી મળી શકે છે એવી રીતે. અને એવી જ રીતે કોઈ માણસને એમ શું હોય, ઘણી વાર આમ બહુ મોટી સત્તા ને કેળવવી હોય, બહુ પાવરફુલ ટાઈપનું એવી રીતે લાઈફ જીવી હોય કે હું તો આવી રીતે આમ સત્તા કેળવીને કરીશ અને આવી રીતે આમ બહુ હોદાદાર ને ઓલા રીતે બધી રીતે ભારી માણસ બનીશ, તો કદાચ હોઈ શકે આવતા જન્મમાં એને હાથીનો જન્મ બી મળે. આ જસ્ટ એક દાખલા તરીકે આપણે લઈએ, જે આપણે સમજવા માટે કે એ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ તથા અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. પણ જો આપણે અંતકાળે ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરતા જીવ્યા હોઈએ તો કદાચ આપણા મોક્ષના દ્વાર બી આપણા ખુલી જાય આ રીતે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 23મા શ્લોકમાં કહે છે, છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોક્તા છે અને કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે, અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. હવે જેમ આપણે ગઈકાલે જોઈ ગયા હતા કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિભાગીય સમજતા આપણે કે ભાઈ ક્ષેત્ર આપણું શરીર છે, ક્ષેત્રજ્ઞ સૌ પ્રથમ એનો ક્ષેત્રજ્ઞ છે આપણા શરીરની અંદર, આપણા હૃદયના અંદર જે આત્મા રહેલો છે એનો ક્ષેત્રજ્ઞ છે, અને બધા ક્ષેત્રજ્ઞનો એક સર્વોપરી સ્વામી છે જે બધાનો જાણકાર છે, અને એને આપણે સરસ મજા આપણે પરમેશ્વર અને પરમાત્મા તરીકે ઓળખીએ છીએ, ને બધાનો ક્ષેત્રજ્ઞ તરીકે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3જા શ્લોકમાં બી વર્ણવ્યું હતું, ગઈકાલે આપણે એ સમજી ગયા હતા. તો એ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે છતાં એ દેહમાં એક અન્ય દિવ્ય ભોક્તા છે કે જે ઈશ્વર છે ને સર્વોપરી સ્વામી છે. હવે બીજી એડિશનલ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને શું સમજાવે છે, અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. હવે માની લો આપણે આ બધી ચીજ પ્રક્રિયા અને પ્રવૃત્તિઓ અને એક્ટિવિટીઝ ને કર્મ અને જે કાંઈ પણ આપણે બધું કરીએ છીએ, આપણે એ ત્યારે એમાં પરમાત્માનો રોલ શું છે? આપણે
હવે એ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા ક્લિયર કરે છે અને સમજાવે છે કે હું સર્વોપરી સ્વામી છું, બધાના હૃદયમાં રહેલો છું અને પરમ ભોગતા બી છું. અને પણ મારો ત્યારે રોલ શું હોય છે? આપણે કહીએ ને કે ભાઈ ચાલો હું તો સતોગુણ રજોગુણ તમોગુણમાં જીવતો હતો, ભગવાન તો ત્યારે હાજર હતા ને. ભગવાન શું કરતા હતા ત્યારે? તો અહીંયા ભગવાન એનો રોલ આપણને જણાવે છે કે હું સાક્ષી અને અનુમતિ આપનાર તરીકે હાજર રહું છું બધાની સામે. બધા આપણે કાર્યો આપણા ગુણ અને સ્વભાવ પ્રમાણે કરીએ છીએ. ભગવાનને આપણે કોઈ દે રિસ્પોન્સિબલ સમજવાનો જોઈએ કે ભાઈ ભગવાન જેમ કરાવે છે એમ કરું છું, ભગવાન જેમ થાય છે એમ બધું થયું છું. આપણે આપણા ગુણો પ્રમાણે જ આપણા બધા ભૌતિક દુનિયાના બધા કર્મો અને કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. એ આપણે સરસ રીતે સમજી ગયા. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને સમજાવવા માંગે છે કે ભાઈ હું સાક્ષી અને અનુમતિ તરીકે આપનાર તરીકે હાજર રહું છું. હવે આ ચીજને આપણે સમજવા માટે આપણે એક દ્રષ્ટાંત લઈએ. માની લ્યો એક આપણું એક નાનકડું બાળક છે. હવે નાનું બાળક છે, હજી નવું નવું ચાલતા શીખ્યું છે. આપણે એકવાર એને ચલાવતા ચલાવતા આપણે આજુબાજુમાં જે આપણો પાર્ક હોય ત્યાં આપણે પાર્કમાં એને લઈ ગયા. હવે પાર્કમાં પહેલી વાર માની લો નવું બાળક ચાલતા શીખ્યું છે તો એ ઘણી બધી નવી ચીજો પહેલી વાર જોવે. તો એ થોડું ઘણું 2-4 ડગલા ચાલે, એક જગ્યાએ જઈને ઉભો રહે. પપ્પા પપ્પા 1 મિનિટ ઉભા. આપણે શું કરીએ ત્યારે? ઠીક છે, હવે જેમ કે કોઈ બાગ બગીચો કે ફૂલ કે કંઈક એવું નાનકડું કોઈ પક્ષી કે ચકલી એને જોઈ હશે, એને જોવા માટે કુતૂહલથી ત્યાં ઉભો છે. અને આપણે પણ કીધું બાળક છે આપણી સાથે, આંગળી પકડીને છે, આપણી આંગળી સાથે છે, કારણ કે નવું નવું ચાલતા શીખ્યું છે. એટલે આપણે ઉભા રહીએ. પછી જ્યાં સુધી પોતે ધરાઈ ન જાય, પપ્પા ચાલો એમ કરી પછી આપણને કે ચાલો આપણે. હવે આપણે આગળ વધીએ. પાછો હજી થોડોક આગળ જાય, પછી પાછું કંઈક નવી ચીજ બીજી જોવે અને પપ્પા પપ્પા 1 મિનિટ ઉભા રહે. આપણે પાછા આપણે ઉભા રહીએ. એટલે આપણે શું કરીએ છીએ ત્યારે આપણે ખાલી આપણે વિટનેસ તરીકે, સાક્ષી તરીકે આપણે ઉભા છીએ. બાળક જે કરે છે આપણે એને કરવા દઈએ છીએ. એ પણ શું કામે કરે છે, કેવી રીતે કરે છે, એ પણ એના પ્રકૃતિના ગુણો પ્રમાણે કરે છે. કારણ કે એ બાળકમાં બી અત્યારે પ્રકૃતિના ગુણો આપણે આવી ગયા છે. માની લો ને કાંઈ પણ ચીજ જોવાની ઈચ્છા હોય એ પ્રમાણે જોતો કરતો હોય કે કાંઈ બી એમાં પ્રવૃત્ત થતો હોય તો એ પ્રમાણે એમાં પ્રવૃત્ત થાય છે. અને આપણે સાક્ષી તરીકે આપણે ઠીક છે ભાઈ, આપણને કાંઈ એનાથી મતલબ છે નહીં. એને જે જોવું હોય, જે કરવું હોય એ કરે. ખાલી હું તો આંગળી પકડીને આવ્યો છું એટલે ચાલે. હવે આવી રીતે આમ આપણે બાળક નાનુંથી મોટું થાય છે, બધું થાય છે, એ પ્રમાણે આપણે ખાલી એમ સાક્ષી તરીકે હોઈએ છીએ. એટલે આ અહીંયા ભગવાનનો રોલ આપણને એ રીતે સમજ્યા આપણે. હજી એક આપણે એક્ઝામ્પલ લઈએ કે માની લો આપણે કોઈ પેટ પાડેલું હોય. હવે કોઈ કૂતરો કે બિલાડી પાડેલું હોય અને આપણે ડેઈલી આપણે સવારે એને વોકમાં સાથે લઈ જતા હોઈએ. હવે એ માની લો કંઈક એની એક્ટિવિટી કરવા માટે ઊભો રહ્યો. હવે એ એની એક્ટિવિટી કરી લે કંઈક, આપણે શું ખાલી જે ઓલી દોરી પકડેલી હોય કૂતરા અથવા બિલાડાની હાથમાં રાખેલી એ પકડીને આપણે ત્યાં ઉભા રહ્યા અને એને જે કરવું હતું એ કરી અને પાછું આપણે સાક્ષી તરીકે જોયું અને થોડું ઘણું આપણે આગળ વધી ગયા. પાછું થોડી ઘણી જગ્યાએ માની લો કોઈક આપણે આગળ વધ્યો અને પાછું એને કંઈક ઘૂમવું હતું ને આમ સ્વિંગવું ને એમ બધું કર્યું. આપણે સાક્ષી તરીકે જોયું અને આપણે પાછા આપણે આગળ વધી ગયા. એટલે કે આ જ રોલ આપણે ભગવાન શ્રી કૃષ્ણનો આપણે સાક્ષી તરીકે આપણે જે કાંઈ પણ કરીએ છીએ, આપણા ગુણોના હેઠળ જે કાંઈ પણ કાર્ય અને કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ, ભગવાન શ્રી કૃષ્ણ આપણું સાક્ષી તરીકે બધું જોયેલા છે. જેમ બાળકની આપણે આંગળી પકડીને આપણે ચાલતા હતા એ રીતે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? અનુમતિ આપનાર. હવે માની લો આપણે ભૌતિક પ્રકૃતિમાં જ જેમ આપણે ગઈકાલે એક સ્લાઇડ હતી કે ભાઈ અન્નમય, પ્રાણમય, જ્ઞાનમય, વિજ્ઞાનમય અને આપણે આનંદમય, એવી રીતે 5 સ્ટેજીસ આપણે કવર કર્યા હતા. આપણે આપણી લાઈફમાં થોડા ઘણા આપણે આગળ વધ્યા અને થોડું ઘણું આપણે આધ્યાત્મિક જ્ઞાન કે બધું મેળવવામાં આપણે કોશિશ કરી અથવા પ્રવૃત્તિ. આપણે માની લો જે 4 ટાઈપના ભક્ત છે એમાંથી થોડા ઘણા આપણે અત્યારે જિજ્ઞાસુ તરીકે બન્યા, અથવા તો માની લો આપણે એમ જ અત્યારે માનીએ આપણે કે અર્થાર્થી તરીકે આપણે ભગવાનને આપણે પૂજ્યા. ત્યારે શું છે, આપણે ત્યારે ભગવાનની આપણે થોડી ઘણી ભક્તિ કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, અર્ચના કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ અને ભગવાનને કંઈક ને કંઈક ઈચ્છા મેળવવા માટે અથવા તો કોઈક એવી તકલીફ એમાંથી બહાર મેળવવા માટે આપણે ભગવાનને આપણે પ્રાર્થના ને બધું કરીએ છીએ. ભગવાનની ભક્તિ તો કરીએ છીએ ને થોડી ઘણી. તો ભગવાન ત્યારે શું છે, પછી આપણે થોડું ઘણું આપણે પ્રમાણે સાંભળે છે ને બધું કરે છે અને ત્યારે આપણને જા બેટા તને આ જોવે છે લઈ જા. આપણે જેમ બાળક થોડું થોડું મોટું થાય અને એની ડિમાન્ડ કેમ વધે, પપ્પા મને હવે સાયકલ જોવે છે, પપ્પા મને હવે બાઇક જોવે છે, પપ્પા મને હવે ગાડી જોવે છે. આપણે એની અલગ અલગ ડિમાન્ડો બધી પૂરી કરતા હોઈએ. આપણે એટલે કે અનુમતિ આપીએ. પપ્પા મને આ નવો મોબાઈલ જોવે છે, પપ્પા મને આ ચીજ જોવે છે, પપ્પા મને ઓલું ચીજ જોવે છે. આપણે એ પ્રમાણે એની બધી આપણે જરૂરિયાતો આપણે પૂરી કરતા હોઈએ. ભલે આપણે જાણીએ છીએ કે આપણે આ ઈચ્છા ખાતર એ પૂરે કરે છે અને એવી જ રીતે પણ આપણે પણ માની લો આપણે ઈચ્છા ખાતર ઈચ્છા મેળવવા માટે ભગવાનની આપણે ભક્તિમાં પ્રવૃત્તિયા છે. પણ ભગવાન તો દયાળુ છે. ભગવાન બધાનું આપણે હિતેચ્છુ છે. આપણે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં જાણીએ આપણે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્યારે અનુમતિ આપે છે. જા બેટા તથાસ્તુ.
તારું કલ્યાણ થાય, તને જે જોવે છે તને મળે, તને જે પ્રાપ્ત કરવું છે એ પ્રમાણે થાય. ભલે તું મારી સ્વાર્થને ખાતર બી ભક્તિ કરસ, પણ જા તથાસ્તુ, અને તને હું આપણે આશીર્વાદ આપું છું એ પ્રમાણે. એટલે કે આ ટાઈપની આપણને ભગવાન ત્યારે અનુમતિ આપે છે. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બે ચીજ સરસ રીતે સમજાવે છે આપણે, કે બધું આપણે આપણા ગુણોના હેઠળ કરીએ છીએ અને ભગવાન ખાલી સાક્ષી તરીકે જોતો હોય છે. અને પછી જેમ જેમ આપણે એમાં થોડા પ્રવૃત્ત થઈએ છીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અનુમતિ અથવા પરમિશન બી આપે છે. હવે આના પછીના બે જે સ્ટેજ છે જે આપણે વિજ્ઞાનમય અને આનંદમય જ્યારે લેવલમાં પહોંચીએ ત્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણની એ આપણે અનુકંપા અથવા આપણે કૃપા પ્રાપ્ત કરી શકીએ. એ બે સ્ટેજ ક્યાં છે? તો કે ભાઈ સાક્ષી અને અનુમતિની ઉપર પછી ત્રીજો સ્ટેજ આવે છે આપણે, તો કે ભાઈ આપણા દિગ્દર્શક બની જાય છે. પછી છે ને દિગ્દર્શક એટલે કે ટાઈપના ડાયરેક્ટર આપણને છે ને અંદરથી બધી અંતસ્ફૂર્ણા ને બધું થાય કે આમ કર, એમ કર, આ કર, ઓલું ન કર, આ જલ્દી કર, ઓલું મોડું કરાવે, તેમ બધું. એટલે કે પછી આપણે એમાં પ્રવૃત્ત થઈએ છીએ. એ આપણે થોડું ઘણું ઓર આપણે એડવાન્સ ભક્તિમાં આપણે પ્રવૃત્ત થયા હોઈએ ત્યારે. માની લો પછી આપણે અર્થાર્થી અથવા આપણે દુઃખ માટે નથી જતા ભગવાન શ્રી કૃષ્ણ, પણ આપણે જિજ્ઞાસા તરીકે જઈએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ બારામાં આપણને જ્ઞાન મેળવવું છે. પછી આપણને બધા મતલબ નથી રહેતા, અને એવી રીતે આપણે જયારે ભક્તિમાં પ્રવૃત્ત થઈએ છીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણા દિગ્દર્શક બની જાય છે. અને લાસ્ટમાં પછી આપણા ભગવાન શ્રી કૃષ્ણ આપણા નિયંત્રક અથવા કંટ્રોલર બી બની શકે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનની જીવાદોરી હાથમાં લીધી આપણે, અને અર્જુનના આપણે સુખ સારથી તરીકે આપણે એનું જીવાદોરી હાથમાં લઈને યુદ્ધ બી લડાયું અને જીતાડ્યું બી, અને બધું સર્વસ્વ પાછું બી અપાવ્યું. એવી રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણી જિંદગીના બી આપણા નિયંત્રક અથવા કંટ્રોલર બની શકે જ્યારે એ ટાઈપની આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયા હોઈએ ત્યારે. એટલે કે આ બધી ચીજમાં પરમાત્માનો જે રોલ છે એ ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે આ શ્લોકમાં આપણને વર્ણવે છે કે પેલા હું સાક્ષી અને અનુમતિ તરીકે જ હોઉં છું, અને બાકી જેમ જેમ બધા પ્રવૃત્ત થાય પછી આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણને અનુકંપા પ્રાપ્ત થઈ શકે છે. હવે પછી 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એ મનુષ્ય જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લેશે તે નિશ્ચિત મુકામ પામે છે. તેથી વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો અહીં પુનર્જન્મ થશે નહીં. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે સાક્ષી અને અનુમતામાંથી સમજીને આપણને સીધું ભગવાન શ્રી કૃષ્ણ જમ્પ મારે છે આપણે, કે જેને આ બધું તત્વજ્ઞાન ને બધું મળી ગયું હોય, જે આ શરીર કોણ છે, શરીરનો જ્ઞાતા કોણ છે, પરમેશ્વર કોણ છે, જે બધાના શરીર અને જ્ઞાતાનો બી જ્ઞાતા છે, અને એ કેવી રીતે બધાના સાક્ષી અને અનુમતિ તરીકે બધાના હૃદયમાં વસેલો છે, અને આ ભૌતિક પ્રકૃતિના ગુણો અને જેઠાડો આપણે જે જીવીએ છીએ એ બધાની આંતરક્રિયાથી લઈને કેવા કેવા વિકારો અથવા ગુણો આપણામાં પ્રવૃત્ત થાય છે, કેવી કાર્યમાં પ્રવૃત્ત થઈએ, આપણે એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થઈએ છીએ, આ બધી ચીજ જે લોકો સમજી જાય છે એટલે કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના બારામાં ટોટલી સરસ મજાનું જ્ઞાન એને પ્રાપ્ત થઈ ગયું હોય અને એવી રીતે ભક્તિમાં બી પ્રવૃત્ત થઈ ગયો હોય, તો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે નિશ્ચિત મુકામ પામે છે. એટલે નિશ્ચિત મુકામ એટલે શું છે? આપણો અલ્ટિમેટ ફાઇનલ ગોલ શું છે? તો કે બી બેક ટુ ગોડ હેડ. આપણે ભગવાન શ્રી કૃષ્ણથી આપણે વિખૂટા થયેલા આપણે આત્મા છીએ. આપણે ફરીથી પાછું એમની પાસે જવાનું છે, એના શરણમાં જવાનું છે, અને ત્યાં જઈને એની ભક્તિ કરવાની છે. એટલે ઈ ધામને આપણે પામીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને એકદમ એક ટાઈપની ગેરંટી આપે છે, અને સાથે સાથે એ પણ એશ્યોરન્સ આપણને આપે છે કે વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો પણ અહીં ફરીથી પુનર્જન્મ થશે નહીં. એટલે કે આપણને મુક્તિ અથવા મોક્ષ માટે ભગવાન શ્રી કૃષ્ણ 100% ગેરંટીની સાથે આપણને અહીંયા લખીને આપણને આપે છે કે જો ગમે તેવી સ્થિતિ હોય પણ જો આવી રીતે આપણે પ્રવૃત્ત થઈએ ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરવા માટે આપણે, તો ડેફિનેટલી આપણો મોક્ષ નિશ્ચિત છે અને આપણે નિશ્ચિત મુકામમાં આપણે પહોંચી જઈએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં સમજાવે છે. હવે 25મા શ્લોકમાં જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હવે ભગવાન શ્રી કૃષ્ણ એક ટોપિકને ત્યાં આપણે પૂર્ણ વિરામ મૂકે છે અને જરાક હવે બીજી રીતે જાય છે કે હવે આ પ્રાપ્ત કરવાની રીતો કેવી રીતે, અલગ અલગ રીતો આપણને અહીંયા સંક્ષિપ્તમાં સમજાવે છે, જે ઓલરેડી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધી ચીજ સમજાવેલી છે. તેમ છતાં બી આપણે અહીંયા કવર કરીએ. જેમ કે 25મા શ્લોકમાં સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પ્રાપ્ત કરવાની પોતાની અંદર જુએ છે, એટલે કે ધ્યાન યોગ જે આપણે જોઈએ આપણે, અને પછી અન્ય કેટલાક જ્ઞાનો પણ જન દ્વારા, એટલે કે આપણે શાસ્ત્રો, આપણે જે બધા જ્ઞાન બધા જે છે શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો એ બધામાંથી જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે, અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. એટલે કે જે લોકો, ઘણા લોકો શું છે નિષ્કામ કર્મ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ માટે જ કર્મ કરવાના, જે આપણે ભક્તિ યોગમાં આપણે ત્રીજા સ્ટેજમાં આવતું હતું આપણે, એટલે કે
નિષ્કામ કર્મ એટલે કે ફળની આશા પણ છોડી દીધી અને જે કંઈ પણ કર્મ કરે એ ભગવાન શ્રી કૃષ્ણને કૃષ્ણમય ભાવનાથી આપણે કર્મ કરતો હોય એ આપણે થઈ ગયું નિષ્કામ કર્મ. એટલે કે અહીંયા 3 મેથડ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. આ 3 મેથડ આપણે ઓલરેડી સમજી ગયા છે, આપણે આગલા અધ્યાયોમાં કવર બી કરી ગયા છે. ટૂંકમાં ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને જ્ઞાન યોગ, ધ્યાન યોગ અને કર્મયોગ બારામાં સમજાવે છે. હવે પછી 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, વળી એવા કેટલાક લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી. હવે આધ્યાત્મિક જ્ઞાન મેળવવું આપણા શાસ્ત્રો અને પુરાણોમાં જે છે આજના તારીખમાં આપણા માટે બી ઘણું કઠિન છે. આપણે કારણ કે એવી ટાઈપની આપણને સંસ્કૃત ભાષાને બધી આવડતી નથી અને એટલી ટાઈપની આપણે એક્સપર્ટાઇઝ નથી કેળવેલી કે જે આપણે સમજી શકીએ. માની લો થોડું ઘણું વાંચી બી લઈએ, થોડું ઘણું પઠન બી કરી લઈએ, પણ એની અંદરનો જે ગૂઢ ભાવાર્થ છે એ બધો બી આપણે કેળવવો, સમજવો અને એને પછી આચરણ કરવો બહુ મુશ્કેલ છે. અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. જેમ આપણે બધા અત્યારે સરસ મજાના આપણે ભાગવતમ વાંચતા હોઈએ, શ્રીમદ ભગવદ ગીતાના અત્યારે કોર્સ કરીએ આપણે. જેમ કે આપણે આવતીકાલથી પાછું 23મું બેચ બી શરૂ થાય છે, તો એના માટે બી આપણે બધા અલગ અલગ રજીસ્ટ્રેશન માટે ઘણું બધું પ્રોસેસ ને બધું કરેલી હશે. ઘણા લોકોને આપણે બધાએ જણાવેલું હશે કે ભાઈ આ ક્લાસીસ સારા છે, આપ એનો લાભ લઈ શકો છો, મને આટલો ફાયદો થયો, મને એવી રીતે. તો આ રીતે આપણે બધાને આપણે પ્રેરિત બી કરી શકીએ છીએ અને એ લોકોને પણ આપણે એમાં પ્રવૃત્ત કરી શકીએ છીએ. એટલે કે શું, એ લોકો અલગ અલગ લોકો પાસેથી આપણે સાંભળવાનો એ લોકોને લાભ મળી શકે. પછી આ લોકો અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર થાય છે. હવે એ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 18મા અધ્યાયમાં બી કહે છે આપણને કે જે મારું આ ધ્યાન સરસ રીતે સાંભળતો હશે અને એ પણ આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી અને મોક્ષ અથવા મુક્તિ મેળવવાના માર્ગ ખુલી જાય છે. આપણે જે આપણે 18મા અધ્યાયમાં છેલ્લામાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. તો ડેફિનેટલી એવી રીતે ઘણા લોકોને શું હોય કે ભાઈ અલ્પ જ્ઞાન હોય, ઓછું જ્ઞાન હોય, બધા શાસ્ત્રો બરાબર વાંચી ન શકે, સમજી ન શકે, તો આવી રીતે કથા શ્રવણ કરી અને સરસ મજાનું જ્ઞાનને મેળવવાની કોશિશ કરે. અને જ્ઞાન મેળવવાની કોશિશ કર્યા પ્રમાણે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરી જાય છે. એટલે કે આપણા મોક્ષ અને મુક્તિના દ્વાર ખુલી જાય છે, જો ખાલી આપણે સરસ રીતે સાંભળીએ તો બી. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં કહે છે. અહીંયા આપણે એક સરસ મજાનો ફોટો છે, આ દેવહૂતિ માતા છે અને આ કપિલ મુનિ છે. કપિલ મુનિ આમના પુત્ર હતા દેવહૂતિ માતાના. દેવહૂતિ માતાને અલ્પ જ્ઞાન હતું અને ઓછા જ્ઞાનના કારણે એમના પુત્ર કપિલ મુનિને જે ગુરુ તરીકે બનાવે છે અને એમની પાસેથી કથાનું શ્રવણ ક્રિયા કરે છે અને પછી એમને મુક્તિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. હવે આપણે અહીંયા પણ 5મો વિભાગ કમ્પ્લીટ થાય છે. હવે આપણે છેલ્લા 9 શ્લોક છે જે આપણે છેલ્લા વિભાગમાં કમ્પ્લીટ કરશું. આ બધું જ્ઞાન મેળવ્યા પછી હવે આપણા શું છે, જ્ઞાન ચક્ષુ ખુલી જાય. એટલે કે આપણી આંખ ખુલી ગઈ હવે એક જાતની. અત્યાર સુધી આપણે શું છે, આ ભૌતિક પ્રકૃતિના અંધકારમય જીવનમાં જ આપણે આપણી અંધારામાં આપણે જીવતા હતા. આપણે હવે જ્યારે આ બધું જ્ઞાન આપણને મળી જાય ત્યારે આપણને જ્ઞાન ચક્ષુ મળી જાય. એક જાતના કહી શકીએ આપણને દિવ્ય ચક્ષુ મળી ગયા. આપણી આંખ ઉઘડી ગઈ કે આપણે ઘણીવાર નથી કહેતા હવે એની આંખ ઉઘડી, હવે એને બધું સમજાશે, હવે એને કંઈક સમજાશે, બધું કરશે. તો હવે આપણું આ જ્યારે જ્ઞાન મળી ગયું, હવે આપણી આંખ ખુલી ગઈ, આપણે એ રીતે આપણે કહી શકીએ. એટલે કે જ્ઞાન ચક્ષુ આપણને મળી જાય પછી હવે આપણે શું જોવાનું છે અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને છેલ્લા 9 શ્લોકમાં સમજાવશે. સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ 27મા શ્લોકમાં કહે છે, જે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ એમ જાણી લે કે ચલ તથા અચલ એટલે કે મૂવિંગ અથવા નોન મૂવિંગ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞના સંયોગ માત્ર છે. એટલે કે આપણે જે કાંઈ પણ ચીજ આપણે આ ભૌતિક દુનિયામાં બધું જોઈએ છીએ અને જે કાંઈ પણ આપણને મહેસૂસ આપણે કરીએ છીએ, ચલ અથવા અચલ એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, બધી ચીજ, સ્થાવર, જંગમ, બધી ચીજ જે આપણે છે એ શેના કારણે છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને રીઝન બતાવે છે કે કાર્યક્ષેત્ર. એટલે કે કાર્યક્ષેત્ર શું છે? તો કે ભાઈ આપણું શરીર જ જે છે આપણું કર્મક્ષેત્ર છે. અને ક્ષેત્રજ્ઞના સંયોગ એટલે કે જ્યાં સુધી ભગવાનની એમાં સંયોગ ન થાય, ભગવાનની અનુભૂતિ ન મળે ત્યાં સુધી આ ભૌતિક દુનિયામાં કોઈ ચીજ આપણે પ્રગટ બી નથી થતી, કોઈ ચીજનું અસ્તિત્વ બી નથી અને કાંઈ નથી. હવે તમે કહેશો કે ભાઈ અચલ ચીજમાં એટલે કે નોન લિવિંગ ચીજમાં પણ કેમ ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે? તો આપણે એક ઉદાહરણ રીતે એ બી લઈ લઈએ કે માની લો આજે આપણે
ટેબલ ખુરશી ઉપર આપણે અહીંયા સરસ મજા આપણે બેઠા છીએ અને આપણે ક્લાસીસ ને બધું આપણે કરીએ છીએ. એક એક્ઝામ્પલ લઈએ આપણે ટેબલનું. હવે ટેબલ શેનું બનેલું હોય આપણે માની લો લાકડાનું કે કોઈક મટીરિયલ કે કોઈક એલિમેન્ટનું બનેલું હોય. આપણે જાણીએ છીએ કે નિર્જીવ વસ્તુ છે. તમે મને કહો કે એમાં ભગવાનનો વાસ ક્યાં આવ્યો? એમાં ભગવાન કેવી રીતે આવ્યા? અથવા તો એક માની લો આપણે ડસ્ટબિન અથવા કચરાની પેટીનો બી આપણે એક્ઝામ્પલ લઈએ. આપણે ઘણીવાર એને આપણે કેટલા તુચ્છ રીતે ને એવી રીતે કરતા હોઈએ, પણ એમાં પણ આપણે છે ને ભગવાનનો વાસ જોવાનો છે. એ કેવી રીતે છે? જેમ કે આપણે અહીંયા ટેબલ અથવા એ માની લો લાકડાની આપણે ડસ્ટબિન છે. હવે એ લાકડાની અથવા ડસ્ટબિન અથવા જે ટેબલ જે છે એ બન્યું શેમાંથી? તો કે લાકડામાંથી બન્યું. એ લાકડું ક્યાંથી આવ્યું આપણે? તો કે ભાઈ ઝાડ પેડમાંથી આપણે લાકડું આવ્યું. હવે એ ઝાડ પેડમાં શું આત્મા નથી? એમાં જીવ નથી? શું એમાં પણ તો જીવ હતો જ. હવે એને જ આપણે કાપ્યું અને બધું કર્યું અને પછી આપણે એનું સરસ મજાનું ટેબલ નહીં બનાવ્યું. તો હવે આત્મા તો ક્યારેક નાશ નથી પામતી, આપણે જાણી ગયા છીએ. ગમે તેટલું એને કાપો કરો, કાંઈ કરો, એના ટુકડા કે કાંઈ નથી થતા. એટલે કે ગમે તેવા ફોર્મમાં આપણે એને ક્રિએટ કર્યું, તેમ છતાં બી એમાં તો એનો છે જ આપણે વાસ. કારણ કે એમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. એટલે કચરાની પેટી લ્યો કે ટેબલ લ્યો કે ગમે તેમાં લ્યો, આપણે બધાને જો એ રીતે જોઈએ કે ભાઈ એમાં પણ તો ભગવાનનો વાસ છે. કારણ કે એમાં પણ તો એ બે ચીજનો સંયોગ માત્ર થયો છે. એટલે કે ચલ અથવા અચર, એટલે લિવિંગ અથવા નોન લિવિંગ, કોઈ બી ચીજમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણના આપણે જો દર્શન કરીએ તો આપણે ઘણી બધી આપણે છે ને એવી બધી ઓલી એક્ટિવિટીમાંથી આપણે ઘણીવાર આ તો તુચ્છ છે, આ તો આમ છે, આ તો ઓલું છે, આમ ન કરાય, એમ ન કરાય, એવા બધા ભાવો છે ને આપણા મનમાંથી નીકળી જાય. કારણ કે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એકદમ ક્લિયરલી કહે છે કે એમ જાણી લે કે ચલ અથવા અચલ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે, આપણે એના સિવાય તો કોઈ એક્ઝિસ્ટન્સ જ નથી. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે બધું કાર્યક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞના સંયોગ માત્ર છે. આપણે એટલે બધી ચીજમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનો આપણે વાસ જોવાનો છે. આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે 27મા શ્લોકમાં. હવે આપણે જોઈએ 28મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. હવે આ રીતે જયારે આપણી સમાન દ્રષ્ટિ આવી જાય ત્યારે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે. એટલે કે જેટલા ટાઈપના, પેલા તો નોન લિવિંગ થિંગ એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ કવર કરી લીધી. હવે લિવિંગ થિંગ ઉપર આવે છે. એટલે લિવિંગ થિંગમાં બી આપણને શું કહે છે? બધા જીવો, એટલે કે બધા શરીરોમાં, એટલે કે 84 લાખના જીવનીઓ જે છે બધામાં અલગ અલગ ટાઈપનું શરીર છે. કોઈકનું મનુષ્ય શરીર છે, કોઈકનું પ્રાણીનું શરીર છે, કોઈકનું પક્ષીનું શરીર છે, કોઈકનું જળચર પ્રાણી છે, કોઈક નાના નાના માઇક્રોબ્સ છે, કોઈક નાના નાના જીવાણુ છે, કીટાણુઓ છે, બધા છે. બધાનું પોતપોતાનું એક શરીર છે. અને બધામાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? બધા શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે. અને જે એમ જાણે છે અને સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ના તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે. એટલે જેમ આપણે કીધું કે નોન લિવિંગ ચીજ બી જે આપણે જયારે કોઈ ચીજમાં રૂપાંતર થાય છે તો પણ એમાં પરમાત્માનો વાસ આપણે કેરી ફોરવર્ડ થાય છે. એટલે કે નષ્ટ ક્યારેય નથી થતો. આપણે એ જ ચીજ જો પ્રક્રિયાને સમજીને ચાલીએ તો જ આપણે ચલ અથવા અચલ બધી ચીજને બી આપણે લિંકઅપ કરી શકીએ. અને પછી જ આપણને એ ચીજમાં જો આપણે સમજી લઈએ ને તો બાકી બધા જીવોને તો આપણે ડેફિનેટલી, કારણ કે એ તો ચલ છે, આપણે એની અંદર પ્રાણ છે, એની અંદર આત્માનો વાસ છે, તો આપણે તરત રીતે સમજી ગયા છે. પણ જો અચલ ચીજને બી આપણે જાણી લઈએ એવી રીતે, પછી આપણા માટે કોઈ ચીજ ઓલી કાંઈ રહેતી જ નથી. આપણે જે હોય ને બધા ચીજમાં આપણે એ ચીજ આપણે જોઈએ. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્માનો ક્યારેય નાશ થાય છે. તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. એટલે કે આવી દ્રષ્ટિ જો આપણામાં કેળવાઈ જાય અને આવી દ્રષ્ટિથી આપણે આપણા સમાન ભાવથી આપણે બધી ચીજને જોવા માંડીએ ત્યારે જ આપણે સાચું જોઈએ છીએ. બાકી નહીં તો આપણી જે આપણે ઇન્દ્રિયો જે છે ને, અત્યાર સુધી આપણને છે ને આપણે ભૌતિક દુનિયાના હિસાબે જ આપણી ઇન્દ્રિયોના આંખ બધાને આપણે કામ કરીએ છીએ. બે આ માણસ કાળો, આ માણસ ઓલો, આ માણસ નાટો, આ માણસ ગોરો, આ માણસ ઓલો, એવી રીતે માણસને કરીએ. આ માણસ આવી રીતે ડર્ટી મેનસ છે, આમ છે, તેમ છે. પછી હજી એનાથી ઓર નીચલી પ્રક્રિયામાં આવવું હોય તો પ્રાણીઓ ઉપર આવે. હવે તો કૂતરો છે, હટ આમ તેમ કરીએ. અને હજી ઓર નીચલી માણસ જીવતો હોય તો પછી હજી ઓર નિર્જીવ વસ્તુને તો કઈ ગણકારે જ નહીં. એને તો લાગે કે ભાઈ આ નિર્જીવ ચીજમાં તો કઈ છે જ નહીં. એવી રીતે એનો ભાવ આવી જાય. પણ એ ડેફિનેટલી આપણે સત્ય જોતા નથી અથવા સત્ય જાણતા બી નથી. જ્યારે આપણો ભાનમાં આવી ટાઈપનો ભાવ આવે અને આવી રીતે આપણે જોઈએ ત્યારે આપણે હકીકતમાં સત્ય જોઈએ છીએ. અને ત્યારે જ આપણે કહી શકીએ કે આપણને જ્ઞાન ચક્ષુ પ્રાપ્ત થયા છે. નહીં તો આપણને જ્ઞાન ચક્ષુ હજી સુધી પ્રાપ્ત થયા નથી. એ રીતે આપણે સમજવું જોઈએ. જ્યાં સુધી આપણે ભેદભાવ કેળવતા હોઈએ ત્યાં સુધી આપણે. પછી 29મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર
તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી, એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. ડેફિનેટલી હવે આવી ટાઈપના જો દિવ્ય ચક્ષુ આપણને મળી ગયા હોય, આવી ટાઈપની સમાન દ્રષ્ટિ કેળવવાનો ભાવ આપણા મનમાં જાગી ગયો હોય અને આવી રીતે આપણે બધાને ચીજને જોતા હોઈએ, ચીજ વસ્તુઓને બી અને બધા જીવો અથવા પ્રાણીઓને બી આપણે એ રીતે જોતા હોઈએ, તો પછી આપણે આપણી આત્માનો કોઈ દી આપણે અધપતિત કરતો નથી. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એડિશનલ શું કહે છે, તે પોતાના મનથી પોતાના અધપતિત કરતો નથી. એટલે કે ડેફિનેટલી આપણે કોઈ પણ આત્માને આપણે પોતાને અધપતિત કરવાનો મતલબ શું? આપણે કે જ્યાં સુધી આપણે આવો ટાઈપનો ડિફરન્ટ ટાઈપનો ભાવ કેળવીએ, કે જ્યાં સુધી આપણા જ્ઞાન ચક્ષુ આપણને એ પ્રમાણે આપણે ન મેળવીએ અથવા એ જ્ઞાનને આપણે એપ્લાય ન કરીએ, ત્યાં સુધી આપણે શું છે, બધાને આપણે અલગ અલગ આપણે સમજતા હોઈએ, બધામાં આપણો અલગ અલગ ભાવ એ પ્રમાણે આપણે કેળવીએ, તો એ આપણે પોતાને જ આપણે અધપતિત કર્યું કહેવાય. કારણ કે જે આત્માનો વાસ આપણી અંદરમાં છે, એ જ આત્માનો વાસ તો સામેવાળામાં છે અને એ જ બધી ચીજ વસ્તુઓમાં બી છે. અને એને જો આપણે એવી રીતે આપણે ટ્રીટ કરતા હોઈએ, બિહેવ કરતા હોઈએ, એવી રીતે આપણું રિએક્શન થતું હોય, તો પછી આપણે પણ એને જ આપણે અધપતિત કર્યું ને. આપણે પોતાની જાતને બી તો કર્યું. આપણે એમ નથી સમજતા કે ચાલો મેં તો એને એમ કર્યું ને, પણ એ આપણે એને નથી કર્યું, આપણે પોતાની જાતને જ આપણે અધપતિત કર્યું કે ભાઈ આપણાને એનામાં ફરક શું છે, બંનેમાં તો સેમ આત્મા જ છે આપણે. અને આપણે આત્માને જ અધપતિત કરીએ છીએ, તો આપણે એનો આત્મા તો જયારે અધપતિત કે કઈ થવું હશે, દુર્ગતિ થવી હશે થશે, પણ પેલા તો આપણે પોતાની થઈ ગઈ કે આપણે એવું વિચાર્યું, આપણે એવું વર્તન કર્યું, આપણે એવો ભાવ લેવો, આપણે એવી પ્રક્રિયા કરી, આપણે પોતાના જ આપણા કર્મ બાંધી લીધા અને આપણે બંધાઈ ગયા. એટલે આપણે પોતાને જ આપણે એવા ભાવથી પેલા અધપતિત અથવા નુકસાન આપણે પહોંચાડ્યું. તો આવું ભાવથી ડેફિનેટલી એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે, એ પોતાને કદી અધપતિત કરતો નથી અને એ રીતે તે દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 30મા શ્લોકમાં આ ચીજ બધી આખી ટાઈપની સમરાઇઝ રીતે કરીને કહે છે આપણને, જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓમાં દેહ દ્વારા, આપણે ઓલરેડી સમજી ગયા કે આપણે અલગ અલગ ક્રિયામાં પ્રવૃત્ત થઈએ છીએ આપણા ગુણોના પ્રભાવ હેઠળ થઈને કરવામાં આવે છે. એટલે કે આપણે પછી શરીર દ્વારા આપણે એમાં એક્ટિવ થઈએ છીએ અને આપણે અલગ અલગ એક્ટિવિટી કરીએ છીએ. અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયેલું છે. એ પણ આપણે 24 તત્વને બધું જાણી ગયા, પછી આપણે 7 વિકારો બી જાણી ગયા, એ બધું આપણે ગઈકાલે કવર કર્યું. પછી કહે છે કે તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. હવે આ બધી ચીજ સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ કહે છે કે ભાઈ જે ઈ શ્લોકમાં કવર કર્યું કે હું સાક્ષી અને અનુમતિ તરીકે ખાલી ઉભો છું, મને એ બધાની સાથે કોઈ એક્ટિવિટી સાથે કાંઈ લેવા દેવા નથી. તેમ છતાં પણ આપણે જેમ ઘણી વાર કહેતા ને ભગવાનની મરજી, ભગવાન જેમ કરાવે એમ કરીએ છીએ, બધું કરી આપે. તો એ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ક્લિયરલી આપણને શબ્દોમાં જણાવી દે છે કે એ પણ ચીજ જુએ છે કે ભાઈ આત્મા કશું કરતો નથી, એ જ ખરેખર સત્ય જુએ છે. અને સત્ય એ ક્યારે જુએ છે? જ્યારે એ પ્રમાણેના જ્ઞાન ચક્ષુ એને પ્રાપ્ત થઈ ગયા હોય છે ત્યારે. અને એ જ્ઞાન ચક્ષુ દ્વારા બધી જગ્યાએ સમાન દ્રષ્ટિ કેળવી લે છે ત્યારે એ સત્ય જુએ છે, જે આપણને આગલા શ્લોકમાં બી આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવ્યું. હવે આપણે જોઈએ 31મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે વિવેકી મનુષ્ય, એટલે કે આ બધી આવી રીતે જે જોતો હોય ત્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણમાં એના માટે એક આપણે સરસ મજાની વ્યાખ્યા વાપરી છે વિવેકી મનુષ્ય તરીકે. વિવેકી મનુષ્ય વિભિન્ન ભૌતિક શરીરોના લીધે વિભિન્ન સ્વરૂપોને જોવાનું બંધ કરી દે છે. એટલે કે બધામાં સમાન દ્રષ્ટિ કેળવે છે અને જીવો કેવી રીતે સર્વત્ર વિસ્તરેલ છે એ જુએ છે, ત્યારે તે બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થાય છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે કે વિભિન્ન જીવો અને સ્વરૂપોને તો આપણે સમજી ગયા, અલગ અલગ શરીર પ્રમાણે મેળવ્યું હોય, અને જીવો કેવી રીતે સર્વત્ર વિસ્તરેલ છે, એટલે કે કેવી રીતે બધી જગ્યાએ ફેલાયેલા છે. એટલે કે આ એક ચીજ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને લિમિટેશન્સ અથવા બાઉન્ડ્રી આપણને સમજાવે છે કે આ ચીજને અથવા આ જ્ઞાનને કોઈ જાતની કોઈ લિમિટેશન્સ અથવા બાઉન્ડ્રી નથી. આખા ભૌતિક જગતમાં, આખા સર્વ જગતમાં આ ચીજ આપણને એપ્લાય થાય છે. એમ નહીં કે ભાઈ આ દેશમાં, આ સમયે, આ કાળમાં આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કીધી એટલે અહીંયા એપ્લાય થાય, વાં એપ્લાય ન થાય, એવી રીતે નથી. આ બધી જગ્યાએ આપણે વિસ્તરેલું જ્ઞાન છે આપણે, અને આખા ભૌતિક જગત માટે આપણને એપ્લાય થાય છે વિધાઉટ એની બાઉન્ડ્રી, વિધાઉટ એની લિમિટેશન્સ. અને એ રીતે જયારે આપણે સમજી લઈએ છીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્યારે તે બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થાય છે. અને ડેફિનેટલી ત્યારે આપણા બ્રહ્મચક્ષુ પછી બી ખુલી જાય છે. પછી 32મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે શાશ્વત દ્રષ્ટિવાળા, એટલે કે જયારે આપણને આવી ટાઈપની દ્રષ્ટિ મળી ગઈ હોય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હજી શું વિશેષણ વાપરે છે આપણા માટે? પેલા વિવેકી મનુષ્ય વાપર્યું, પછી હવે આપણને શું કહે છે કે ભાઈ શાશ્વત દ્રષ્ટિવાળા. એટલે કે હવે આપણી છે ને આ જે દ્રષ્ટિ અથવા જે ચક્ષુ જે છે ને, એ ભૌતિક દ્રષ્ટિ નથી થઈ.
હવે આપણે એક ટાઈપની કહી શકીએ કે આપણી દિવ્ય દ્રષ્ટિ થઈ ગઈ છે, અને એ દિવ્ય દ્રષ્ટિ માટે ભગવાન શ્રી કૃષ્ણ કયો વર્ણ વાપરે છે? તો કે શાશ્વત દ્રષ્ટિ. એટલે શાશ્વત એટલે કે પરમાનન્ટ દ્રષ્ટિ, એટલે કે આવી ટાઈપના જેને ચક્ષુ મળી ગયા હોય, આવી ટાઈપના જેના જ્ઞાન ચક્ષુ થઈ ગયા હોય અથવા દિવ્ય ચક્ષુ થઈ ગયા હોય, એ શાશ્વત છે. અને એ રીતે જે શાશ્વત દ્રષ્ટિવાળા મનુષ્ય જોઈ શકે છે કે અવિનાશી આત્મા દિવ્ય, શાશ્વત તથા પ્રકૃતિના ગુણોથી પર છે. હે અર્જુન, ભૌતિક શરીર સાથે સંપર્ક હોવા છતાં આત્મા કશું કરતો નથી કે તેનાથી તે લિપ્ત થતો નથી. હવે એ છે ને આપણે પોતાની અંદર જ આપણે પોતાના આત્મ સાક્ષાત્કાર રૂપને બી લાયક થઈ જાય છે જ્યારે આને આવા દિવ્ય ચક્ષુ અથવા જ્ઞાન ચક્ષુ પ્રાપ્ત થાય છે, અને જે શાશ્વત દ્રષ્ટિ ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણવે છે. અને એ જયારે એને આત્મ સાક્ષાત્કાર થઈ જાય છે ત્યારે એ બધું સમજી જાય છે કે ભાઈ આત્મા તો આખી અલગ જ છે. એને આ બધી ચીજ સાથે કોઈની સાથે કાંઈ લેવા દેવા છે નહીં. એ આખો ટોટલી ડિટેચ છે અથવા તો અલિપ્ત તરીકે આપણે છે. એ બસ એમને ખાલી બધા તરીકે આપણે સાક્ષી અને અનુભૂતિ તરીકે જ આપણે ઉભેલો છે, જ્યાં સુધી આપણે ભૌતિક કાર્યકરણમાં આપણે પ્રવૃત્ત હોઈએ છીએ ત્યારે. જ્યારે આપણે આધ્યાત્મિક લેવલમાં આપણે આગળ વધીએ છીએ ત્યારે એ આપણને આપણું નિર્દેશન બી કરે છે અને ત્યારે આપણું નિયંત્રક બી બને છે. ત્યાં સુધી ટોટલી અલિપ્ત છે, એને આ ભૌતિક દુનિયાના કાર્યકરણ સાથે કોઈ જાતનો કોઈ સંબંધ છે નહીં. એ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં એક દાખલા સાથે બી સમજાવે છે. તો 33મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જે દાખલો આપે છે કે છે કે આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને દાખલો આપે છે, આકાશનો દાખલો. હવે આ દાખલો સમજવા માટે બી આપણે એક એક્ઝામ્પલ લઈએ. માનીને આપણે અત્યારે જ્યાં ક્યાંય બી હોઈએ, આપણે જે જગ્યા હોઈએ, માનીને આપણે ક્લોઝ રૂમમાં બી હોઈએ અને બારીની આપણે બંને બધું ખુલ્લું છે આપણે, તો એવી રીતે જોઈએ કે બારીમાંથી બી આપણને આકાશ દેખાતું હોય આપણે. અને માનીને આપણે થોડા બહાર જઈએ તો બહાર જઈએ બી આપણને આકાશ દેખાય. હવે આપણે શહેરમાંથી બહાર નીકળ્યા તો બી આપણને આકાશ દેખાય. કોઈ બીજા દેશમાં જઈએ તો બી આપણને આકાશ દેખાય. એટલે આપણને શું લાગે કે ભાઈ આકાશ શું મારો ફોલો કરે છે કે આકાશ આપણી પાછળ પાછળ છે આપણે? તો એવી રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણે આકાશ આપણને ફોલો નથી કરતું, પણ આકાશ શું છે? સર્વત્ર વ્યાપક છે. આ ભૌતિક દુનિયામાં ભગવાન શ્રી કૃષ્ણની જો આપણે હાજરી તરીકે જોવું હોય, સર્વત્ર આપણે અનુભવવું હોય કે ભાઈ આપણે જે કાંઈ પણ કરીએ છીએ બધું આપણે ઘણીવાર એમ કહીએ ને કે ભાઈ કોણ જોવાનું છે, કોણ કરવાનું છે? તો જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે બધામાં સાક્ષી તરીકે હું ઉભેલો છું. તો જેમ આપણે આકાશ બધી જગ્યાએ સર્વત્ર છવાયેલું છે, ભગવાન શ્રી કૃષ્ણ બધી જગ્યાએ છવાયેલા છે અને બધી જગ્યાએ આપણે એ જોઈ રાખે છે આપણને સાક્ષી તરીકે આપણે. અને ક્યાંય આપણી એમ નથી કે આપણે સાથે સાથે આપણી પાછળ પાછળ આવે છે. જેમ આપણે આકાશ માનીને આપણને એમ લાગે છે કે આપણી પાછળ પાછળ આવે છે, પણ આકાશ એની જગ્યાએ સ્થિત છે, અનાવસ્થિત છે અને પોતે ટોટલી અલગ જ છે. અને આપણે ગમે તે જગ્યાએ મુવમેન્ટ કરીએ આપણને એમ લાગે આપણી સાથે ને સાથે જ છે. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે આપણે જે કાંઈ પણ કર્મ ને બધું કરીએ છીએ એ આપણી સાથે સાથે તો છે જ, આપણને લાગે છે અને છે, પણ એ એનાથી કોઈ જાતના લિપ્ત થતા નથી, એનાથી આપણે એટેચ થતા નથી. એ આપણને આ એક્ઝામ્પલ દ્વારા આપણને આપીને સમજાવે છે. હવે પછી 34મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શહેરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. હવે આપણે જોઈએ કે ભાઈ આપણા શરીરમાં હૃદયની અંદર આત્માનો વાસ છે. હવે એ આત્મા કેવી રીતે આપણે સર્વત્ર છવાયેલો છે, કેવી રીતે આપણને, જેમ આપણને શું છે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા આકાશને આપણને એક્ઝામ્પલ આપ્યું અને એ રીતે કીધું કે હું બધાથી અલિપ્ત છું. હવે આપણે જોઈએ કે ભાઈ એ આત્મા જે આપણા શરીરમાં રહેલું છે એનો પણ બીજો રોલ શું છે? તો આપણે શું છે, જેમ આકાશમાં આપણને જયારે સૂર્ય ઉગે ત્યારે કેવું સરસ મજાનું આપણને અજવાળું થાય, આપણને બધું પ્રકાશિત થઈ જાય. માની લો એક દિવસ બી આપણને સૂરજ નથી ઉગતો, જરાક ક્લાઉડી વેધર ને હોય તો કેવું જરાક ડલ બધું લાગતું હોય આપણને. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા આપણને એ જ કહે છે કે બધાના હૃદયમાં જે હું આત્મા તરીકે સ્થિત છું એ આખા શરીરને હું ચેતના આપું છું. અને જે જ્યાં સુધી આપણા આત્માનો વાસ છે આપણા શરીરમાં ત્યાં સુધી આપણે ચેતન છીએ, એટલે કે આપણે મૂવિંગ છીએ. અને જે દિવસે આપણે આત્માનો આપણે નીકળી જશે, શરીર ઢગલો થઈને પડી જશે, આપણે બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો.
જે દિવસે આપણે આત્માનો આપણા શરીરમાંથી નીકળી જશે તે દિવસે આપણું શરીર આપણું શું છે ઢગલો થઈને પડી જવાનું છે. એમાં કારણ કે એમાંથી ચેતના નીકળી ગઈ આપણે, એટલે કે આપણે નિર્જીવ થઈ ગયા આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં સુધી આત્માનો વાસ છે, આખા શરીરને, જેમ આખા સૂરજ કેમ આખા બ્રહ્માંડને તેજિત કરે છે, આખા બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, બધા માટે એક જો સોર્સ ઓફ એનર્જી અથવા સોર્સ ઓફ લાઇટ હોય તો એકમાત્ર તે સૂર્ય છે. સૂર્યનો ન હોય તો આપણે કોઈ અત્યારે અહીંયા જીવિત રહી શકીએ નહીં. અને સૂર્યનો જે પ્રકાશ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. એ રીતે આપણને સમજાવેલું છે. તો આ રીતે જે આપણા આત્મા જે છે આપણી અંદરમાં, એ જ આપણા આખા સમગ્ર આપણા શરીરને આપણે ચેતના આપે છે અને એનર્જી આપે છે. એ રીતે આ કહે છે. હવે છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 35મા શ્લોકમાં, જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી, જ્યારે આપણને જ્ઞાન ચક્ષુ મળી ગયા છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એ પણ વિશેષણ વાપરે છે, જ્ઞાનના નેત્રોથી, નહીં કે આપણા ચક્ષુ એટલે કે આપણે ખાલી આપણે ઇન્દ્રિયો દ્વારા નથી સમજવાનું આપણે. હવે એ જ ઇન્દ્રિયને આપણે આપણી દિવ્ય ઇન્દ્રિય ટાઈપથી સમજવાનું, કે જ્યારે આપણે એ બધું જ્ઞાન કેળવી લઈએ ત્યારે, એટલે કે જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતા વચ્ચેનો ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે. તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરી શકે છે. એટલે કે આ બધી ચીજ તો આપણે જાણી લીધી આ અધ્યાયમાં. શરીર જાણી લીધું, એટલે કે ક્ષેત્ર જાણી લીધું, ક્ષેત્રનું જ્ઞાતા જાણી લીધું, એના ઉપરનો જ્ઞાતા છે એ બી જાણી લીધો, એ જ્ઞાતા વચ્ચેનો આપણે ડિફરન્સ બી જાણી લીધો, અને બધું કાર્યપ્રણાલી કેવી રીતે થાય છે એ બી જાણી લીધું, અને આ ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી આપણે આવેલા છે એ પણ જાણી લીધું. પણ હવે એક ચીજ આપણે બાકી રહી છે અહીંયા જાણવાની, શું? તો કે ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જ પણ જાણે છે. તો આના ઉપરથી પછી હવે અર્જુનનો પ્રશ્ન આવશે, કે જેથી આપણે 14મો અધ્યાય લેશું, ગુણત્રી વિભાગ્યો, કે ભાઈ આ ભૌતિક પ્રકૃતિમાંથી બહાર કેવી રીતે નીકળવું, બંધનમાંથી બહાર કેવી રીતે નીકળવું આપણને, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14મા અધ્યાયમાં સમજાવશે. તો એ ચીજ આપણે જાણવાની બાકી છે, એ આપણે આગલા અધ્યાયમાં પછી કવર કરશું. અને જ્યારે આપણે આ સંપૂર્ણ જ્ઞાન મેળવી લેશું, આપણી પાસે જ્ઞાન ચક્ષુ આવી ગયા છે, જે દિવ્ય ચક્ષુ થઈ ગયા છે આપણે, અને એ આપણે પછી આપણને પરમ ધ્યેયની પ્રાપ્તિ આપણને કરાવશે. એટલે પરમ ધ્યેય શું છે? તો કે ભાઈ બેક ટુ ગોડ એન્ડ, ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં પાછું આપણે જવાનું છે, સનાતન ધામમાં આપણે પાછું ફરવાનું છે. તો અહીં આપણે 13મો અધ્યાયનો બીજો ભાગ કમ્પ્લીટ થાય છે. આ પ્રમાણે આપણે 6 ભાગ કમ્પ્લીટ કર્યા. ટોટલ 4 વિભાગ આપણે ગઈકાલે કવર કર્યા, 2 વિભાગ આજે આપણે કમ્પ્લીટ કર્યા. તો જો કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ આપણે, નહીં તો પછી આપણે માળા લેવાની છે, માળા લઈશું. હરે કૃષ્ણ. રશ્મિ માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હા, આપણે પ્રાણી યોનિમાં જન્મ મળે ધારો કે, તો એમની ઉર્ધ્વગતિ કઈ રીતે થાય? એમની કઈ પ્રગતિ કે અધોગતિ? શું કીધું તમે? ઉર્ધ્વગતિ, પ્રગતિ. પ્રગતિ, હા. તો પ્રાણીના જીવનમાં બી જેમ આપણે એ જ એક્ઝામ્પલ લઈએ આપણે ભરત મહારાજનું. ભરત મહારાજની જે પ્રમાણે એમની મરતી વેળા ઈચ્છા હતી એ પ્રમાણે એમને હિરણનો જન્મ મળ્યો. હવે હિરણનો જન્મ મળ્યા પછી એમને જે પ્રમાણે એમના કર્મ અથવા જે પ્રમાણે એની ભાવના હતી મૃત્યુ વેળા, શરીર તો એ પ્રમાણે પ્રાપ્ત કરી લીધું, પણ હવે પણ એક દિવ્ય આત્મા હતી. કારણ કે એ પોતે પણ ત્યાં જંગલમાં જ્યારે ગયા હતા ત્યારે ભગવાનની ભક્તિ કરવાને બધું કરવા જ ગયા હતા આપણે. પણ કોઈક અનાયાસે કોઈક સંજોગો કારણ એની જે ઈચ્છા રહી ગઈ એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયના પ્રમાણે એને હિરણનો જન્મ આપ્યો. પણ એના જે ગુણો હતા એ બધા એના જે આત્માની સાથે જે ગુણો એ પ્રમાણે આવતા જન્મમાં એ કેરી ફોરવર્ડ કરીને ગયા હતા, એના પ્રમાણે એની યાદ શક્તિ બી હતી ત્યારે કેળવાયેલી હતી, અને પોતાને યાદ હતો કે મારો પૂર્વ જન્મ શું હતો, અને એ પ્રમાણે પૂર્વ જન્મમાંથી જે પ્રમાણે એનું હિરણનો જન્મ મળ્યો, જે કર્મ એને ભોગવવાના હતા એ અલ્પ માત્રામાં એને એ શરીરમાં ત્યારે ભોગવી લીધા, અને પછીથી ફરીથી પાછી એનો જ્યારે બીજો જન્મ થાય છે એ જળ ભરત તરીકે થાય છે, અને એ જ ગુણોને પાછા એ કેરી ફોરવર્ડ બી થાય છે, અને જળ ભરતમાં જ્યારે જન્મ પ્રાપ્ત કરે છે ફરીથી પાછું એને શરીરનું મનુષ્યનું શરીર મળે છે, અને એને મોક્ષ અને મુક્તિ પ્રાપ્ત થાય છે. તો આ રીતે જ્યારે આપણને પ્રાણીનું જીવન બી મળ્યું હોય, આપણી જે આત્મા કેરી ફોરવર્ડ થયેલી હોય, આપણે જે ગુણો એમાં કેરી ફોરવર્ડ કરેલા હોય એ આપણા આત્મામાં એ ત્યારે શરીરમાં વાસ થયેલો હોય છે, અને જે પ્રમાણે આપણે કર્મની ગતિ પ્રાપ્ત કરવાની હોય છે, અલ્પકાળ કે દીર્ઘકાળ કે જે પ્રમાણે હોય એટલા વર્ષો સુધી આપણે એ શરીરને આપણે માણીએ છીએ, અને પછી ફરીથી પાછી આપણે ઉન્નતિ આપણી થાય છે, કારણ કે આપણે કર્મફળ તો આપણે ભોગવવું જ પડે. તો આ રીતે બી આપણે આપણી સામે એક એક્ઝામ્પલ બી છે, અને એ રીતે આપણે મનુષ્યનું
પ્રાણીનું જીવન મળ્યા પછી, પ્રાણીનું શરીર મળ્યા પછી બી આપણે પ્રગતિના આપણા દ્વાર હંમેશા ખુલ્લા રહે છે. કારણ કે ભક્તિનું બીજ જયારે એકવાર આપણે શું કહેવાય, આપણે જમીનમાં આપણે વાવણી કરી લઈએ છીએ ત્યારે એ બીજનું કદી નાશ થતું નથી, એની હંમેશા પ્રગતિ થાય છે. હરે કૃષ્ણ ધન્યવાદ માતાજી. પ્રભુજી. અને પ્રભુજી બીજો સવાલ પૂછી શકું? હા જી, પૂછો માતાજી. હા, તો આપણે આગળ સ્ટાર્ટ કર્યા ત્યારે એ શ્લોકમાં હતું કે આપણો આત્મા છે એ સાક્ષી ભાવે છે. તો આપણે જે સારા અને નરસા બંને કામ કરીએ છીએ, તો એ કઈ રીતે કરીએ છીએ? કોના સંચારથી કરીએ છીએ કર્મો? આપણે ત્રિગુણ માની લે, આપણો તમો ગુણમાં આપણે જીવીએ છીએ. હવે ખરાબ કામનું જ આપણે એક્ઝામ્પલ લઈએ. પેલા કે તમે કીધું કે સારા અથવા ખરાબ. સારા માની લે સાતો ગુણ અથવા રજોગુણમાં જીવતા હોય તો આપણે કરતા હોઈએ થોડા ઘણા. અને જો તમો ગુણમાં જીવતા હોઈએ કે બી જેમ કે બહુ આપણે ધન લાલચા કરવી, એના માટે ક્યાંક આપણે કોઈ જગ્યાએ આપણે કોઈને લાંચ રિશ્વત આપવી, પ્રમાણે ગમે તે રીતે કામ પૂરું કાઢવું, ગમે તે રીતે કોઈ માણસ આપણને આડો આવતો હોય તો એને આપણે હટાવવાની કોશિશ કરવી, આ બધા શું છે? તમો ગુણ છે. આપણે લોકોની ઈર્ષા કરવી, લોકોને હાનિ પહોંચાડવી, લોકોની નિંદા કરવી, અને આ રીતે કોઈ પણ એવું કાર્ય આપણને ઈચ્છા થઈ હોય અને પ્રવૃત્ત કરવા માટેમાં કોઈ આપણને વિઘ્ન આવતા હોય, આવા તમો ગુણી આપણે પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થઈ અને આપણે એ બધી આપણે હટાવવાની કોશિશ કરી અને આપણે હટી બી ગયા, જે આપણને 16મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે સમજાવશે. તો એ બધા આપણા તમો ગુણ થયા. હવે આમાં પણ ભગવાનનો કોઈ રોલ નથી આવતો. ભગવાન તો શ્રી કૃષ્ણ શું છે? સાક્ષી તરીકે એ બી ઉભા છે કે ભાઈ તું તમો ગુણમાં જીવસ તો તમો ગુણ પ્રમાણે તું તારો કાર્ય કરસ તો કરતો રહે. અને એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષી તરીકે રહીએ છે. પછી જે પ્રમાણે એના કર્મ કર્યા હોય એ પ્રમાણેની ગતિ પણ એ ભોગવે છે આવતા જન્મમાં. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પૂર્ણિમા માતાજી, આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સૌથી પહેલા સર્વ ભક્તોને ને તમને રામનવમીની શુભકામના. હરે કૃષ્ણ. મને આજે રામનવમી છે તો એકચ્યુઅલી મારું ટીવી ચાલતું હતું ને તો રામાયણ આવતું હતું, રામાનંદ સાગરનું. તે તો એક સીન મેં જોયો જેમાં લક્ષ્મણજી યુદ્ધમાં મૂર્છા થઈ જાય છે અને રામ ભગવાન એમને જોઈને એમને દુઃખ લાગે છે ઘણું, ને હનુમાન દાદા આ સંજીવની લેવા જાય છે. તો ભગવાનને પણ તે સમયે દુઃખ એ થતું હતું કે મારા ભાઈને આ વસ્તુ થઈ ગઈ છે, કે મૂર્છામાં છે, હવે નહીં બચે. કે તો એમને જે ફિલિંગ્સ થતી હતી, તો ભગવાન તો કંઈ પણ કરી શકતા હતા. તો એ વસ્તુ કેવી રીતે બની એ મને થોડુંક એમ થયું કે ભગવાન તો કંઈ પણ કરી શકતા હતા અને ભગવાનને એમના ભાઈને મૂર્છિત જોઈને દુઃખ થતું હતું. ધન્યવાદ માતાજી, બહુ સારો પ્રશ્ન છે આપણો રામનવમી નિમિત્તે, અને આપને બધાને પણ આપને રામનવમીની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. હવે આપણો પ્રશ્ન લઈ લઈએ. હવે રામ ભગવાન બી આપણે કૃષ્ણ ભગવાનનો જ અવતાર છે આપણે. અને રામ ભગવાન જયારે મનુષ્ય રૂપ ધારણ કરીને આ જન્મમાં આપણે પૃથ્વી ઉપર આવ્યા અને અવતરે થયા અથવા તો પ્રગટ્યા, ત્યારે એમણે પણ શું છે બધી લીલાઓ અને બધી એ પ્રમાણે આપણને દેખાડેલી છે. હવે ભગવાન રામને આપણે છે ને મર્યાદા પુરુષોત્તમ તરીકે જાણીએ છીએ. આજે જેમ કે તમારો પ્રશ્ન છે કે ભાઈ પેલા તો લક્ષ્મણજી મૂર્છિત થયા અને એમને પણ દુઃખ થયું. તો ડેફિનેટલી જયારે મનુષ્ય તરીકે આવતા હોય તો જે મનુષ્ય પ્રક્રિયા અને બધું જે હોય એ ભગવાન રામે બી આપણે બધું પ્રગટ કર્યું છે આપણે. અને ભગવાન રામે ભગવાન તરીકે શબરીના આપણે બોર બી ખાધા છે, ભક્તોની પણ ઈચ્છા પૂરી કરેલી છે. અને એવી જ રીતે જયારે એના ભાઈની સાથે રહેતા હતા ત્યારે ભાઈ મૂર્છિત થયો તેવી દુઃખની લાગણી પણ વ્યક્ત કરેલી છે. હવે તમે આની સાથે એક બીજો પ્રશ્ન એ બી જોડી શકો કે માની લો ભગવાન રામ તો ભગવાન હતા, તો શું એને ખબર ન હોય કે ભાઈ સીતાજી ક્યાં છે અત્યારે? તો સીતાજીને એને ગોતવાની જરૂર પડી? તો એ બી તો તમે મને પ્રશ્ન પૂછી શકો છો. તો હવે આ બધી ચીજ છે ને કે ભાઈ ભગવાન રામ જે છે ને બધી આપણને લીલાના રૂપમાં આપણને બધું દેખાડે છે કે ભાઈ આપણે જયારે મનુષ્ય તરીકે થઈએ છીએ, એમાં ભગવાન શ્રી કૃષ્ણ પણ જયારે મનુષ્ય તરીકે અહીંયા અવતરિત થયા, પ્રગટ થયા, એમણે એની બધી લીલાઓમાં છે ને બધા ભાવો આપણને દેખાડ્યા છે કે મનુષ્ય જીવન તરીકે બી તમારે કેવી રીતે આઈડિયલ જીવન જીવવું જોઈએ અને કેવા કેવા ભાવો ને બધું કેવી કેવી ટાઈપનું રિએક્શન ને બધું તમારામાં આવી શકે અને એમાંથી આપણે પાર પડવાનું છે.
તો આ રીતે પણ આપણે એ રીતે લઈ શકીએ કે પણ એક ભગવાનની ટાઈપની લીલા જ હતી. અને એટલા જ માટે એ છે ને જયારે ભગવાન રામ ભગવાનનો જયારે અવતાર થાય છે ને, પ્રગટ થાય છે ને, ત્યારે એકલા નથી આવતા. એ એના છે ને આખા રસાલાને સાથે લઈને આવે છે. જેમ કે હનુમાનજીને સાથે આવ્યા, બાકી બધા બી સાથે આવ્યા. તો હવે જેમ એને ખબર હોય બધું કે ભાઈ હું આમ દુઃખ પ્રગટ કરીશ કે કાંઈ બી થશે, પછી એના ઉપાય તરીકે મારે એક ભક્ત હશે જે રામ ભક્ત હનુમાન તરીકે મને મદદ કરશે, અને એ પછી સંજીવની બુટી લાવશે, અને બધું એમને જાણ હોય. એ મને આપણે સીતાને ગોતવામાં મદદ કરશે. પણ મારે તો એ પ્રમાણે પેલા તો બધું દેખાડવાનું જ છે ને કે ભાઈ સીતા ખોવાઈ ગઈ છે, મને ખબર નથી, મને જાણ નથી સીતા ક્યાં છે. આ બધી ચીજ ભગવાનની લીલા છે એકચ્યુઅલી. અને એનો બધો ઉપાય દેખાડવા માટે બી આ બધું ચીજ ભગવાન શ્રી કૃષ્ણે પ્રગટાવેલું હોય, બધું એનું ક્રિએટ કરેલું હોય આપણને. એટલા માટે આ ભાવથી જયારે આપણે નિહાળીએ ને, ત્યારે આપણને બધી ચીજ છે ને એમાંથી સમજાય. આપણે એમાં છે ને સંશય અથવા પ્રશ્ન રૂપી લઈએ ને કે ભગવાન તો ભગવાન હતા, એને ખબર ન હોય સીતા ક્યાં છે મારી, એ તો આમ કરીને આમ ટૂંકી બતાવે, રાવણનો નાશ થઈ જાય અને સીતા એની પાસે આવી જાય. આવું બધું બી આપણે વિચારીએ ને તો એ છે ને આપણું સીમિત જ્ઞાન છે. આપણે છે ને એના પર ટીકા ટિપ્પણી સંશય ને એ રીતે ભાવથી આપણે થોડુંક વિચારીએ. પણ ના, ભગવાને પણ જો ભગવાન હોવા છતાં બી એને એના ભક્તની સેવા લીધી, એના ભક્તની આપણે દર્શન બી આપ્યા, સબરીને દર્શન આપ્યા, એના બોર ખાધા, હનુમાનજીની સેવા લીધી, એમની પાસેથી એમણે આ બધા કાર્ય કરાવ્યા, એ રીતે સીતાજીને ફરીથી પ્રાપ્ત થઈ. આ બધા કાર્યોમાંથી જો આપણે પ્રેરણા લઈએ ને તો એમાંથી આપણને આપણી જીવન જીવવાની માર્ગદર્શિકા મળે આપણને. એટલા માટે આ બધો ભગવાનનો હેતુ હોય છે. બાકી તો ભગવાનને પ્રગટ થવાની શું જરૂર છે? ભગવાન તો બેઠા બેઠા બધું કરી શકે છે. પણ ભગવાન જયારે પ્રગટ થાય છે ને, આપણા ભક્તો માટે પ્રગટ થાય છે કે હું મારા ભક્તને શીખવાડો કે જીવન બી કેવી રીતે જીવાય, અને જીવનમાં બી કેવી રીતે બધા પ્રોબ્લેમ ને બધા દુઃખો આવે તેમાંથી કેવી રીતે પાર થવાનું છે. ધન્યવાદ હરે કૃષ્ણ. પ્રભુજી, ધન્યવાદ. હરે કૃષ્ણ. પ્રભુજી, હરે એ કૃષ્ણ. જે દ્રષ્ટિકોણ બદલીને જે જોવાનું છે ને, એ તમારા પાસેથી જે જાણવા મળે છે ને, ઘણો આનંદ આવે છે કે અમને શીખવા મળે છે. હરે કૃષ્ણ. ભગવાનની કૃપા છે. પરેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, પ્રશ્ન પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. માફ કરજો વિલંબ માટે. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આત્માનું કામ છે સાક્ષી અને અનુમતિ તરીકે, બરાબર છે? જી જી. બરાબર છે. તો એક સાક્ષી તરીકે તો તમે એક એક્ઝામ્પલ આપી દીધો બાળકનો, ફરવા ગયો, આપણે ઉભા બરાબર. રહીએ છીએ, પછી હવે જયારે અનુમતિ તરીકે આપણે જયારે અથાર્થી તરીકે ભગવાનને પાસે આપણે કંઈક માગીએ છીએ, ત્યારે ભગવાન કહે કે ચાલો મને લક્ષ્મી જોઈએ છે, ચાલ તથાસ્તુ કરીને. તો મારે ખાલી પ્રશ્ન એ છે કે શું આપણે અથાર્થી તરીકે ભગવાન પાસે માગવું જોઈએ? બહુ સારો પ્રશ્ન છે પ્રભુજી. અને કારણ કે કહેવાય છે કે એ તો અંતર્યામી છે, આપણે શા માટે માગીએ? એને આપવું જોઈએ એકચ્યુઅલી. તમારા સવાલમાં જ છે ને આ જવાબ છે. હું આ જ બોલવા જતો હતો અને એ જ તમે તમારા ફરીથી આ સેન્ટેન્સમાં તમે તમારા સવાલનો જવાબ આપી દીધો. તો હવે સૌથી મોટો એ જ છે કે ભાઈ એ અંતર્યામી છે ને, બધું ખબર છે. તેમ છતાં બી આપણે એટલા બુદ્ધુ અને બોકા છીએ કે આપણે ભિખારીની જેમ એની પાસે માગવા જઈએ છીએ. મારી આ ઈચ્છા પૂરી કર, મારી આ રીતે પૂરી કર. એટલે ભગવાન શ્રી કૃષ્ણ શું કે છે? જા બેટા, લઈ જા, જોયે ને લઈ જા. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પછી ત્યારે અનુમતિનો રોલ પ્લે કરે છે. બાકી ભગવાન શ્રી કૃષ્ણને અનુમતિનો રોલ પ્લે કરવાની ક્યાંય જરૂર નથી. 9મા અધ્યાયમાં 22મા શ્લોકમાં જ ભગવાને કીધેલું છે કે મારા ભક્તોની બધી જરૂરિયાતો હું પૂર્ણ કરું છું અને એની પાસે જે છે એનું રક્ષણ બી કરું છું. તો આ જો આપણે સમજી જઈએ તો પછી આપણે માંગવાની જરૂર શું? પણ જયારે સમજ્યા નથી, આપણે એટલા બુદ્ધુ છીએ, મૂર્ખ છીએ, એટલા માટે આપણે માગવા જઈએ છીએ. અને જયારે માગવા જઈએ છીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જા બેટા લઈ જા. હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે પ્રભુજી. મતલબ આપણે ભગવાન પાસે માગવું નહીં જોઈએ. માગવું નહીં, માગવાની જરૂરત જ નથી. ભગવાનને બધું ખબર જ છે. તમે કીધું ને અંતર્યામી છે. આપણે છે ને આપણું કર્મ ખાલી કૃષ્ણમય ભાવનાથી આપણે કર્મ કરવાનું છે. અને ક્યારેક ક્યારેક આપણે જે માગીએ છીએ ને બહુ અલ્પ માગીએ છીએ. આના માટે બી મેં કદાચ આપણે એક દ્રષ્ટાંત આપેલો હતો જયારે આપણે અધ્યાય કવર કરતા હતા ત્યારે. જો આપણે જરૂર લાગે તો એકવાર ફરીથી આપણે દ્રષ્ટાંત લઈ લઈએ તો કદાચ આપણને ઓર સરસ ક્લિયર થઈ જશે. 1-2 મિનિટ લાગશે કદાચ. લેવો છે આપણે દ્રષ્ટાંત? આપણે હા પ્રભુજી. હવે આપણે એક થોડુંક બોલીશ, કદાચ આપણે યાદ બી આવી જશે કોકને. માની લો એક માતા હતી, એના એક નાના બાળકની સાથે આપણે એક શોપિંગ મોલમાં જાય છે, એટલે કે બહુ મોટી ગ્રોસરી શોપિંગ મોલમાં એમાં જાય છે. હવે આખું બધી શોપિંગ મોલ અથવા ગ્રોસરીનો નિયમ શું હતો કે બધા કાર્ડ લઈ અને બધું શોપિંગ કરવા આવે, બિલ ઉપર આવે અને પછી આપણે જે આઈટમ હોય એ પ્રમાણે બિલ કરે. અને કાઉન્ટર ઉપર શું છે, સરસ મજાનો ચોકલેટનો બોક્સ હતો જેમાં ચોકલેટ, પીપર, કેડબરી બધું નાખેલું હતું.
હા બરાબર. અને એની સિસ્ટમ હતી કે બધાની ઓફર કરે. યાદ આવ્યું એક્ઝામ્પલ? ઓકે, તો એ પ્રમાણે ઓફર કરે. તો એ પ્રમાણે શું છે, આ પ્રમાણે બી જયારે માતા બિલ બધું બનાવી લે છે, એટલે દુકાનદાર એને ઓફર કરે છે બેટાને કે ભાઈ ચોકલેટ પેપર લઈ લે. છોકરો ના પાડે છે. પછી માતા ઓલો દુકાનદાર એને માતા કે છે કે તમે કયો ને કદાચ એને જોતી હોય તો એની માતા બી એને કહે છે. અત્યારે હું ફટાફટ રનિંગ કરું છું કે ભાઈ છોકરાને કહે છે બેટા તને નથી જોતું કઈ ચોકલેટ પેપર? ત્યારે છે ને છોકરો ચૂપ થઈ જાય છે. દુકાનદાર એને 2 વાર કહે છે ત્યારે નથી લેતો, ના પાડે છે. માતા જયારે પૂછે છે ત્યારે પોતે ચૂપ રહી જાય છે, કઈ બોલતો નથી. એટલે કે ભાઈ દુકાનદાર બી સમજી જાય છે ને જોવે છે. ત્યારે દુકાનદાર શું કરે છે, એના ખોબા ભરી અને 2 હાથથી લઈને ચોકલેટ પેપર લઈ અને છોકરાના હાથમાં આપવા છે. ત્યારે છોકરાના છે ને નાના હાથ હોય છે, લઈ નથી શકતા. એટલે માતા એની એને મદદ કરે છે, આને લઈ લે બેટા, એવી રીતે લઈ અને પોતે બેગમાં રાખી દે છે. હવે જો કે જયારે એ છોકરો માગત તો એ અથવા પોતાના હાથેથી લેત તો એ કેટલી પેપર લઈ શકત? એના હાથ કેવડા હોય? 1 પેપર, 2 પેપર, 5 પેપર, વધારે 10 પેપર. પણ જયારે એને ના પાડી અને દુકાનદારે એના હાથેથી એને આપી ત્યારે એને શું છે, કેટલી મળી ગઈ. એટલે કે આપણે શું છે, આપણી બુદ્ધિ અને આપણી મૂર્ખાના કારણે ભગવાન પાસે છે ને બહુ એવી અલ્પ ચીજ માંગવા જઈએ છીએ. પણ આપણને ખબર નથી કે જયારે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર જયારે આપણા ઉપર કૃપા કરશે ને, છપ્પર ફાડીને આપણને આપે છે. એટલા જ માટે કહેવત પડેલી છે. એટલે કે આ રીતે ભાવથી આપણે જો કેળવીએ ને ભગવાન પાસે ન માંગવા જઈએ અને આપણું કર્મ કરતા રહીએ, ભગવાન આપણને આપવાનો છે. આપણે સપનામાં બી નહીં વિચાર્યું હોય એટલું બધું આપશે આપણને. પ્રભુજી એટલે જ કે છે ને કે એક શરણાગતિ સ્વીકારી લો, તમારે કઈ બીજું કરવાની જરૂર જ નથી. બસ એક્ઝેક્ટલી બરોબર છે. અને હજી આના સંદર્ભમાં હજી જો આપણે પ્રોપર એક્ઝામ્પલ હજી જોતો હોય ને તો હજી એક આપણને એક્ઝામ્પલ આપું. એક માની લો એક પીઝાની દુકાન છે. હવે એક ફાધર એના છોકરાને લઈને પીઝા ખાવા જાય છે, કારણ કે છોકરાને પીઝા ખાવાની ઈચ્છા છે. હવે એમાં એ 2 લાઈન હોય છે. એક લાઈનમાં શું છે, ખાલી કેશ કાઉન્ટર પેલા જવાનું, તમારે તમારો કેવા પીઝાનો ઓર્ડર કરવાનો છે, તમે પીઝાનો ઓર્ડર કરી દો. એટલે ઓલો તમને લખી બિલ ફાડી અને તમે એને પૈસા આપો, લઈ લો. હવે એ જે સામાનથી ચબરખી આપે, ચબરખી લઈને તમે બીજી લાઈનમાં ઉભા રહ્યો અને એને દેખાડો એટલે તમને સરસ મજાનો પીઝા આપે. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ બહુ અવાજ આવે છે. તો હવે એવી રીતે થાય છે અને ફાધર એ પ્રોસેસ ફોલો કરે છે અને ફાધર પીઝા લઈને સરસ મજાનો ટેબલ ઉપર આવે છે અને બેટા સાથે બેસે છે. છોકરાને કહે છે ચલ બેટા આપણે હવે પીઝા ખાઈએ. તો છોકરો આરામથી સરસ મજાનો પીઝા એન્જોય કરી લે છે અને પછી છેલ્લે પપ્પાને પ્રશ્ન પૂછે છે કે પપ્પા આમ કેમ થયું? તમે પહેલી લાઈનમાં ગયા, તમે એને $20 આપ્યા, $20 આપ્યા, અને તમને ખાલી નાનકડી ચબરખી આપી, બીજું કઈ ન આપી, તમે લાઈનમાં ઉભા રહ્યા, બધું કર્યું. અને બીજી જગ્યાએ તમે ગયા, તમે ખાલી જ એને ચબરખી પાછી આપી અને એને તમને સરસ મજાનો પીઝા આપ્યો, સોસ આપ્યો, બધા નાના સેચી આપ્યા, તમને ટીશ્યુ પેપર આપ્યું, બધું આપ્યું, સરસ મજાનું સર્વિંગ આપ્યું અને તમને થેન્ક યુ કીધું, બધું કીધું. અને તમને પછી પૂછ્યું કે તમને કઈ જોવે છે? તો બેટા કહે છે કે ભાઈ બેટા આપણે છે ને ખાલી આપણું કર્મ કરવાનું છે. આપણને એવું નથી કે ભાઈ આપણે ઈ લાઈનમાં ઉભો રહ્યો એટલે કેશ કાઉન્ટર વાળો જ મેં પૈસા આપ્યા ઈ જ મને પીઝા આપે, એવું નથી. આપણે ત્યાં આપણું કર્મ કરવાનું હતું, પૈસા આપવાની, ચબરખી કલેક્ટ કરવાની. અહીંયા આપણું કામ હતું કે એને પાછી આપવાની અને પીઝા કલેક્ટ કરવાનું. આપણે આપણું કર્મ કરવાનું છે અને જે પ્રમાણે જે ચીજ આપણે જ્યાં આપેલી છે એનું ફળ સ્વરૂપે જે આપણને પીઝા મળ્યો છે એ આપણને ક્યાંક ને ક્યાંકથી આપણને મળી જ રહેવાનું છે. આપણે એની ચિંતા નથી કરવાની. આપણે તો આ ચીજ, આવો દ્રષ્ટિકોણ આપણે આપણી લાઈફમાં લાવી લઈએ. આપણે શું વિચારીએ છીએ, એના માટે તો મેં આટલું બધું કર્યું, એને મારા માટે શું કર્યું? આવો દ્રષ્ટિકોણ આપણે આપણું કરી દીધું, ભૂલી જવાનું, યાદ નહીં રાખવાનું કે મેં શું કર્યું છે એના માટે. અને આપણને જે મળવાનું હશે ને ક્યાંક ને ક્યાંકથી કોઈક ને કોઈક તરફથી આપણને મળી જ જવાનું છે. આપણે એટલે કે માંગવાની બી જરૂર નથી અને આપણે એક જ જણ પાસેથી એક્સપેક્ટેશન બી રાખવાની આપણે જરૂર નથી કે મેં આના માટે કર્યું તો એ મારી કરે, મેં મારા દીકરાની આટલી સેવા કરી, મોટો થઈને એ મારું કરે, મેં મારા વહુ માટે શું નથી કર્યું, બધું આમ કર્યું, હવે એ મારી અત્યારે કેમ ખ્યાલ નથી રાખતી. આવો બધો ભાવ છે ને કાંઈ રાખવાની કઈ જરૂર નથી. જે થવું હશે બધું થઈ જશે. બસ આપણે આપણું કર્મ કરીને છૂટી જવાનું છે. આવું બી જો આપણે ભાવ બધું કેળવી લઈએ તો પણ આપણને ઘણી શાંતિ મળી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ પ્રભુજી, ખૂબ સરસ, એકદમ મનમાં ઉતરી ગયું. ખૂબ સરસ પ્રભુજી, આભાર. ચાલો માતાજી આપણે માળા લેશું. માતાજી મારે કદાચ લીવ કરવું પડે તો સોયની માતાજી આપ પ્લીઝ માળા લેવું. હું લીવ કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. લઈ આવજો. બુક આપજો.
આપણે એ માળા બધા લઈ લીધી. હરે કૃષ્ણ પ્રભુ માતાજી જરાક મેં નથી લીધું. હા, લઈ લો. હરે કૃષ્ણ સોહિની માતાજી. હરે આપણે કૃષ્ણ. કાલથી પેલા કઈ ભાગવત કથા શરૂ થઈ છે, કાલથી થાય છે માતાજી? હા, કાલે સવારે ધર્મેશ પ્રભુજી લેવાના છે પહેલેથી. અચ્છા અચ્છા, એટલે એનો ટાઈમ 7 વાગ્યાનો છે ને? હા, 7 વાગ્યાનો છે, 7 થી 8. પણ સવારે 7 વાગ્યાનો છે. મોર્નિંગ છે ને? હા, મોર્નિંગ માં છે. અને આ પેલી 23ની બેચ સવારે 6 વાગે. હા, એ તો તમે જે ટાઈમમાં જોઈન થયા હશો એમાં હશે. હા, અને પેલું ભાગવત કથા 7 વાગે છે. હા, એ 7 વાગે. એટલે ઓલરેડી અત્યારે 3 તો ભાગવત કથાના ક્લાસ ચાલે જ છે હિન્દીમાં, પણ એ બધા અડધા ખાસા ટાઈમથી ચાલે છે. એટલે આપણે પહેલેથી જેને કરવા હોય એના માટે આવતીકાલથી સ્ટાર્ટ થશે. ઓકે ઓકે. માતાજી ગુજરાતીમાં હમણાં શરૂ થાય છે ને? હા, હવે આ ગુજરાતીમાં છે. ધર્મેશ પ્રભુજી ચાલુ કરવાના છે એટલે કાલે ગુજરાતીમાં જ હશે. કાલથી જ. હરે હા, કૃષ્ણ પેલા પ્રભુ. બધા હિન્દીમાં આપણે ચાલતા હતા અત્યાર સુધી. અચ્છા. માતાજી તમે જે કીધું ભાગવતમ પહેલેથી સ્ટાર્ટ થવાનું છે, પણ હા. બુક નહીં હોય તો પણ કેવી રીતે એને શીખી બુક તો શકાય છે, માતાજી સમજી એના 18 સ્કંદ છે. એ તો કઈ હા, એક એ તો દિવસમાં નહીં પતે, એ તો વર્ષો વર્ષ ચાલશે. અમે 6 હા, એટલે મહિનાથી ભાગવતમાં જોઈન છે, એમાં પહેલો સ્કંદ ચાલે છે અને ચોથો કે 5મો જ અધ્યાય આયા છે. માતાજી પ્લે સ્ટોર માં હા, એટલે જઈ પણ અને બુક વગર ઇસ્કોનની કેવી રીતે સમજવાનું? માતાજી હા. પ્લે હા સ્ટોર હા માં જઈ ઇસ્કોનની ભાગવત કથા એમ કરો છો તો ગુજરાતીમાં આખી આવે છે, બધા સ્કંદ ને એટલા બધા. મેં પોતે અચ્છા. ડાઉનલોડ કરી શેર નથી કરી શકતી, મને આવડતું નથી. એટલે એવું પણ થઈ શકે અને તમારે સેટ લાવી દેવું હોય તો પણ તમે લાવી શકો. ઘણા બધા લાવી દીધા છે. અમે હા, ભાગવતની લાવી ક્લાસમાં ઘણા બધા લાવીને પોતે વાંચે છે. વાંચે છે. વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દેજો આ લિંક ભાગવતની. હા, એટલે જો ભાગવતની લિંક આવી નથી, જો આવશે તો મૂકી દઈશ આમાં પણ. ખાલી પેલું પોસ્ટર આવ્યું છે અને YouTube ની લિંક આવી છે. ઓકે. બરોબર, મને એટલે પ્લે સ્ટોર માંથી મળી છે, પણ મને હવે શેર કરતા એમાંથી નથી આવડતું, એટલે હું અટકી ગઈ છું ત્યાં આગળ. એ તો જોઈ લઈશું. ચલો માતાજી, આપણે ચલો માળા પહેલા સ્ટાર્ટ હા, કરીએ. ભલે ભલે. ઓકે ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે, હરે રામ કૃષ્ણ રામ હરે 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 રામ કૃષ્ણ રામ કૃષ્ણ હરે હરે હરે, કૃષ્ણ હરે રામ રામ હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ રામ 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 હરે રામ હરે રામ કૃષ્ણ હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ રામ હરે રામ, હરે રામ હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે. હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે રામ હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ હરે હરે. હરે હરે રામ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ કૃષ્ણ રામ રામ હરે. હરે હરે રામ હરે કૃષ્ણ કૃષ્ણ રામ રામ કૃષ્ણ હરે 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 કૃષ્ણ રામ રામ હરે. હરે હરે કૃષ્ણ હરે રામ કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ રામ હરે. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે હરે રામ રામ હરે રામ હરે. કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ કૃષ્ણ હરે રામ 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 હરે. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે રામ રામ હરે હરે. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ રામ હરે. હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ રામ હરે. રામ કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ કૃષ્ણ રામ રામ કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ રામ. હરે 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 કૃષ્ણ હરે હરે રામ રામ કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ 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 હરે હરે. કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ રામ હરે રામ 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 હરે. હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ રામ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ કૃષ્ણ રામ કૃષ્ણ રામ રામ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે રામ રામ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે
राम राम हरे कृष्ण कृष्ण हरे हरे राम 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 हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे राम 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 हरे कृष्ण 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 हरे राम राम हरे हरे कृष्ण हरे हरे कृष्ण हरे राम हरे राम राम हरे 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 कृष्ण हरे हरे राम राम हरे कृष्ण कृष्ण हरे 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 कृष्ण राम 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 कृष्ण हरे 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 राम कृष्ण हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे राम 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 हरे कृष्ण हरे कृष्ण हरे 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 राम राम हरे कृष्ण हरे कृष्ण हरे राम राम हरे कृष्ण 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 हरे राम राम हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे राम कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे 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 राम राम हरे कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम हरे राम राम हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे राम हरे राम राम हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे राम हरे हरे राम हरे राम कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम हरे राम कृष्ण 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 हरे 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 कृष्ण राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम राम कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 कृष्ण राम हरे राम हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे राम हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे हरे राम हरे राम कृष्ण हरे कृष्ण राम हरे कृष्ण हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम कृष्ण राम राम हरे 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 कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे हरे कृष्ण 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 हरे हरे राम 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 हरे कृष्ण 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 हरे हरे राम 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 हरे हरे कृष्ण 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 हरे हरे राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे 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 राम राम हरे राम राम हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे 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 राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे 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 राम राम हरे राम राम हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण राम हरे राम हरे राम राम हरे हरे राम राम हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे कृष्ण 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 हरे हरे राम राम हरे राम हरे हरे राम कृष्ण राम राम हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे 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 राम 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 हरे राम हरे राम कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम हरे राम राम हरे हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे राम हरे राम हरे राम राम हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम राम हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे कृष्ण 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 हरे कृष्ण कृष्ण हरे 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 राम हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे कृष्ण राम हरे राम हरे हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे हरे कृष्ण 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 हरे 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 राम हरे राम राम हरे हरे कृष्ण हरे हरे कृष्ण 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 हरे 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 राम हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण हरे राम हरे हरे राम राम हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे हरे कृष्ण हरे राम हरे राम राम हरे राम हरे हरे कृष्ण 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 हरे कृष्ण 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 हरे हरे कृष्ण राम हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे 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 कृष्ण हरे हरे कृष्ण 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 हरे कृष्ण कृष्ण हरे कृष्ण राम कृष्ण हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे राम हरे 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 कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण राम हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम कृष्ण हरे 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 कृष्ण राम हरे राम कृष्ण राम कृष्ण कृष्ण हरे हरे राम हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 कृष्ण राम कृष्ण राम कृष्ण हरे राम हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 हरे राम हरे हरे राम हरे हरे कृष्ण हरे हरे कृष्ण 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 हरे राम हरे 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 कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे कृष्ण राम हरे कृष्ण हरे हरे कृष्ण राम हरे राम कृष्ण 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 हरे हरे कृष्ण राम हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे हरे कृष्ण राम कृष्ण राम कृष्ण राम हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम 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 हरे हरे कृष्ण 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 हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे हरे राम हरे राम हरे राम कृष्ण हरे कृष्ण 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 राम हरे कृष्ण राम हरे राम हरे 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 कृष्ण राम हरे राम हरे कृष्ण हरे राम कृष्ण राम राम कृष्ण हरे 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 कृष्ण हरे हरे कृष्ण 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 राम हरे राम राम हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण राम कृष्ण हरे राम राम हरे राम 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 हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे राम हरे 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 राम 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 हरे राम कृष्ण राम हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण राम हरे राम हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण राम हरे राम राम हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम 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 हरे हरे कृष्ण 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 हरे हरे राम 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 हरे
हरे कृष्ण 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 हरे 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 राम राम हरे हरे कृष्ण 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 हरे हरे राम राम हरे कृष्ण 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 हरे हरे राम हरे हरे कृष्ण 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 हरे हरे राम राम हरे कृष्ण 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 हरे राम हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे कृष्ण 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 हरे राम हरे हरे कृष्ण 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 हरे राम हरे कृष्ण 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 हरे राम हरे हरे कृष्ण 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 हरे राम हरे हरे कृष्ण सर्वे ने हरे कृष्ण हरे माताजी कृष्ण माताजी हरे એટલે આપણે આપણે બધા જાતે જ લીવ થવું પડશે કારણ કે પ્રભુજી નથી એટલે ડાયરેક્ટ નહીં થાય. ઓકે ચલો ત્યારે પછી આવતા શનિવારે મળીએ. હરે કૃષ્ણ. हरे कृष्ण माताजी જો લિંક આવે તો પછી હું શેર કરું છું અને ના આવે તો જે પેલી યુટ્યુબ વાળી લિંક છે એમાં કદાચ તમે કાલ સવાર ખોલીને ટ્રાય કરજો. ओके माताजी ચલો, હરે કૃષ્ણ. हरे कृष्ण माताजी हरे कृष्ण हरे कृष्ण